લાઈવ ઓન થઈ ગયું છે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ વિમલાતા માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ મોહન પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ સારિકા માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ પ્રભુજી. ચાલો મંગલાચરણથી શરૂઆત કરીએ. આજે આપણી સાથે કીર્તિમાં પ્રભુજી નથી, નહીં તો એ મંગલાચરણમાં આપણને મદદ કરે છે. ઓકે, બીજા કોઈને લેવું છે મંગલાચરણ? ઓકે, પ્રભુજી હું લઈ લઉં. હરે કૃષ્ણ. હા લ્યો ને પ્રભુજી, સરસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, ચાલુ કરું છું. હા લ્યો, શરૂ કરો છો. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. શ્રીચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन भूतले સ્વયં રૂપમ स्वयं કદા मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवांश्च श्रीरूपसाग्रजातं सहगुणरघुनाथानतं सजीवं सावधूतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं શ્રી श्रीराधाकृष्ण आदानं सहगणललितां श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुतो देवी प्रणमामि हरे प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुव एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद नमः। ओम विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। હરે કૃષ્ણ. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। सर्व गुरुजनों ने नमस्कार हो, सर्व वैष्णव वृंद ने नमस्कार हो। હરે કૃષ્ણ દિગ્નેશ हरे પ્રભુજી, कृष्ण। ધન્યવાદ દિગ્નેશ હરે પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ સર્વેને. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ હિરલ માતાજી. હરે કૃષ્ણ અર્ચના માતાજી. હરે કૃષ્ણ પાયલ માતાજી. હરે કૃષ્ણ સર્વેને. તો આજે આપણે 7મો અધ્યાય લેશું, જ્ઞાન વિજ્ઞાન યોગ. આમાં ભગવાન આપણને પોતાના વિશેનું જ્ઞાન આપશે. પોતે કેવી રીતે સર્વોપરી, સર્વોચ્ચ, સર્વોત્તમ છે એ ભગવાન આપણને સમજાવશે. પછી ભગવાન આપણને બતાવશે કે કેવા કેવા પ્રકારના 4 લોકો જે છે, જે ભગવાનનું શરણ લેતા નથી, એને ભગવાન દુષ્ટ કહીને બતાવે છે. પછી ભગવાન કહે છે 4 પ્રકારના જે પુણ્ય આત્મા છે, કેવા પ્રકારના લોકો ભગવાનની શરણાગતિ લે છે. પછી સાથે સાથે ભગવાન આપણને પણ બતાવશે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આ ત્રિગુણી માયાથી પરે છે, અને ત્રિગુણી માયાને જો ઓળંગવી હોય તો એનો ઉપાય પણ ભગવાન આપણને આ અધ્યાયમાં બતાવે છે. તો આપણે શરૂઆત કરીએ. એના સંદર્ભમાં પહેલા આપણે જાણીએ કે જે ગઈકાલે આપણે 6થો અધ્યાય કમ્પ્લીટ કર્યો, ધ્યાન યોગ. ધ્યાન યોગ અને આ 7મા અધ્યાય બે વચ્ચે લિંક શું છે તમારે? ગઈકાલે આપણે જાણ્યું કે 6થા અધ્યાયના 47મા શ્લોકમાં, છેલ્લા શ્લોકમાં જ્યારે ભગવાન આપણને કહે છે કે બધા યોગીમાં સર્વશ્રેષ્ઠ કોણ છે, તો કે ભક્તિ યોગી છે. તો આપણે આ 7મો અધ્યાય જે છે ટોટલ 30 શ્લોકનો છે, 6 ભાગમાં વિભાજિત કરેલો છે. એમાંથી 3 વિભાગ આજે આપણે કમ્પ્લીટ કરશું, એટલે કે 1 થી 14 શ્લોક આપણે લેશું, અને બાકીના જો 16 શ્લોક છે આપણે આવતીકાલે લેશું. તો જે પ્રમાણે જાણ્યું કે 47મા શ્લોકમાં 6થા અધ્યાયમાં ભગવાન કહે છે કે સર્વ યોગીઓમાં જે અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે,
સંપૂર્ણ આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાની સાથે ભગવાનમાં તલ્લીન રહે છે. ભગવાનના પારાયણમાં, ભગવાનના સ્મરણમાં, ભગવાનની અનુભૂતિમાં પોતે તલ્લીન રહે છે. પોતાના અંતઃકરણમાં જ મારું ચિંતન કરે છે. હંમેશા ભગવાનને પોતે સ્મરણ અને ભગવાનને યાદ રાખતો હોય છે અને ભગવાનને સાથે રાખીને ચાલે છે. અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે. ભગવાનને દરેકે દરેક ચીજમાં ભગવાનનું થેન્ક્સ માને છે, ભગવાનની સેવા કરે છે, ભગવાનના અલગ અલગ દર્શન કરે છે, ભગવાનને વાઘા ચડાવે છે, ભગવાનને ભોગ ધરાવે છે, ભગવાનના આપણે કહીને શૃંગાર કરે છે, બધી પ્રકારની ભગવાનની સેવા કરે છે. ઘરે પણ કરે છે, હોઈ શકે તો મંદિરમાં પણ જઈને કરે છે, અને ભગવાનનો પ્રચાર અને પ્રસારમાં પણ સારી રીતે પ્રવૃત્ત થયેલો છે. તો આ બધી પ્રકારની ભગવાનની સેવા જ છે આપણે. તો તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને બધામાં સર્વોચ્ચ છે. એ જ મારો વધ છે. હવે આપણને એક પ્રશ્ન થાય કે કોઈ વ્યક્તિ આવી રીતે ભગવાનમાં આવી રીતે શું કામે તલ્લીન હોય? એનું કાંઈક તો કારણ હોય ને. આપણે પણ જેમ કે અત્યારે જોઈએ આ ભૌતિક દુનિયામાં આપણે કોઈ વ્યક્તિ પાસે શું કામે જાતા હોઈએ? આપણે 3 પ્રકારે આપણે વ્યક્તિ પાસે જાતા હોઈએ. એક તો આપણે ભાવથી, બીજા અભાવથી અને ત્રીજા પ્રભાવથી. આપણે કાં તો શું છે, એ વ્યક્તિ પ્રત્યે આપણને ભાવ હોય અથવા તો પ્રેમ હોય. ભાવનો મતલબ અહીંયા આપણે પ્રેમ લેવાનો છે, લાગણી લેવાનો છે, અથવા તો એવું કંઈક આકર્ષણ હોય કે જેનાથી એ આપણી વ્યક્તિ પાસે જઈએ. અને બીજું શું હોય, અભાવના પ્રત્યે જઈએ. આપણી પાસે કંઈ કમી હોય, આપણને કંઈ જોતું હોય, આપણને કંઈ પ્રાપ્ત કરવું હોય અને આપણને ખબર હોય કે કદાચ એ વ્યક્તિ આપણને મદદ કરી શકે અથવા તો આપી શકે અથવા તો આપણને એ પ્રાપ્ત કરાવી શકે. તેવા અભાવના ભાવથી, એટલે કે ભાઈ અભાવને પૂર્ણ કરવા માટે આપણે એ વ્યક્તિ પાસે જઈએ તમારે. અને ત્રીજું છે તમારે પ્રભાવથી. કોઈ વ્યક્તિ એટલું પ્રભાવશાળી હોય, એટલું શક્તિશાળી હોય, એટલું જ્ઞાનવાન હોય અને એટલી આવડતવાળું હોય અથવા તો એની બધી કાબિલિયતવાળું હોય કે જેનો પ્રભાવ જ એટલો હોય એની પાસે આપણને ક્યાંય પણ એવું વ્યક્તિ આપણને મળે, આપણને એની સાથે મુલાકાત થાય અથવા તો આપણને દેખાય, તરત આપણે એની પાસે જઈએ કે ચાલો એનો પ્રભાવ આપણા ઉપર પડે, આપણે પણ એનાથી થોડા ઘણી આપણને પ્રેરણા મળે, આપણને થોડું ઘણું માર્ગદર્શન મળે. તો આવી રીતે 3 ભાવથી આપણે કોઈ પણ વ્યક્તિ પાસે જતા હોઈએ. તો એકચ્યુઅલી ભગવાન પણ આપણને છે ને આ અધ્યાયમાં એ જ બતાવશે. શરૂઆતમાં છે ને ભગવાન પોતાનો પ્રભાવ બતાવશે કે ભગવાન કેટલા શક્તિશાળી છે. ભગવાન એની બધી અલગ અલગ શક્તિઓનું નિરૂપણ કરશે અને આપણને બતાવશે. પછી ભગવાન આપણને એ બતાવશે કે ભાઈ કેવા લોકો ભગવાન પાસે આવે છે તમારે. એના સંદર્ભમાં પણ આપણે 4 પ્રકારના વ્યક્તિ જાણશું અને કેવા લોકો ભગવાન પાસે નથી આવતા એ પણ ભગવાન બતાવે છે. હરે કૃષ્ણ માનસી માતાજી, આપ જોડાઈ ગયા છો તો ચાલો આપને કોસ્ટ બનાવી દઉં છું. ઓકે, માનસી માતાજીનો વિડીયો ચાલુ ન હોય ને એટલે જરા ગોતવા પડે માનસી માતાજી. ઓકે, ચાલો મળી ગયા. ચાલો માતાજી, કોસ્ટ બનાવી દીધા છે આપને. હરે કૃષ્ણ જાગૃતિ માતાજી, હરે કૃષ્ણ કિરણ માતાજી, હરે કૃષ્ણ દીપ્તિ માતાજી. ઓકે, આપણે ક્યાં હતા? શું કહે છો કે ભગવાન આપણને બતાવે છે કે કેવા 4 પ્રકારના લોકો ભગવાનની શરણાગતિ લે છે. તો આમાં ભગવાન આપણને પોતાના પ્રભાવ વિશે બી બતાવે છે. આપણે કેવા અભાવથી અથવા તો કેવી ચીજ પ્રાપ્ત કરવા માટે ભગવાન પાસે જઈએ છીએ એ પણ આપણને બતાવે છે. અને એના કરતાં સૌથી વધારે મહત્વનું છે ભાવ, એટલે કે પ્રેમ અને લાગણી. તો એ પણ શરૂઆતમાં જ ભગવાન એનાથી જ શરૂઆત કરે છે. તો ભગવાન આપણને પોતાના વિશેનું આમાં જ્ઞાન આપવાનું મેઇન ઉદ્દેશ શું છે કે ભાઈ આપણે ભગવાનમાં એવો ભાવ કેળવીએ, ભગવાનમાં એવી પ્રેમ કેળવીએ, ભગવાનમાં એવી ભક્તિ કેળવીએ કે કે રાગાનુગા ભક્તિ. એટલે કે કંઈક ને કંઈક એવા ભાવ સાથે, જેમ આપણે કહીએ ને કે તટસ્થ ભાવ છે, સાંખ્ય ભાવ છે, દાસ્ય ભાવ છે, માતૃત્વ ભાવ છે, સખી ભાવ છે. તમારે આવો કોઈક ને કોઈક એવો ભાવ આપણે ભગવાન પ્રત્યે કેળવીએ અને એ જ આપણને શુદ્ધ ભક્તિ અને અનન્ય ભક્તિ આપણામાં પ્રગટાવવામાં આપણને મદદ કરી શકે. તો આવો ભાવ પણ કેવી રીતે પ્રગટાવવું એના માટે પણ આપણે ભગવાન વિશે જાણવું જરૂરી છે. તો ભગવાન આપણને આગળ બતાવી જ કે છે, આ અધ્યાય અર્જુનના પ્રશ્નથી શરૂ નથી થતો. ભગવાન આપણને પેલા શ્લોકમાં કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા, એ પૃથા પુત્ર હવે સાંભળ કે કેવી રીતે તું મારી ભાવનાથી. જો ભગવાન જ અહીંયા ભાવથી જ વધારે શરૂઆત કરે છે. પહેલા એકચ્યુઅલી ભાવ જ છે ને ભગવાનની ભક્તિમાં બહુ જરૂરી છે. અભાવ છે ને જરાય આપણને કામ નથી લાગતું. અભાવના સંદર્ભમાં જો આપણે ભગવાન પાસે જઈએ ને તો ભગવાન તો કૃપાળુ ને દયાળુ છે, આપણને મદદ કરશે ને આપણને પ્રાપ્ત બી કરાવી દેશે. પણ એ શું થઈ, એક જાતની ડીલ થઈ ગઈ આપણા અને ભગવાન વચ્ચે. આપણે માંગ્યું ને ભગવાને આપણને આપી દીધું, વાર્તા પૂરી ત્યાં.
આપણે આગળ ન પહોંચી શક્યા તમારે. અને પ્રભાવ પણ ભગવાન કેવા પ્રભાવશાળી છે એ પણ ભગવાન આપણને બતાવશે. હરે કૃષ્ણ રતિલાલ પ્રભુજી, હરે કૃષ્ણ જગન્નાથજી. તો અહીંયા જે મહત્વની ચીજ છે એ ભાવ. તો હવે ભાવ જે ભગવાન બતાવવા માંગે છે એ ભગવાન અર્જુનને કહે છે કે સાંભળ. તો સાંભળવાની પ્રક્રિયા છે ને આપણે કહી શકીએ કે કળિયુગમાં છે ને ભગવાનમાં ભક્તિ કેળવવા માટે અથવા તો ભગવાન પ્રત્યે પણ પ્રેમ કેળવવા માટે અથવા તો ભગવાન વિશે જાણવા માટે એ બહુ મહત્વની ચીજ છે. કારણ કે આપણી પાસે શું છે, શાસ્ત્રને સમજવાનો સમય નથી, શાસ્ત્રને સમજવાની આપણા પાસે બુદ્ધિ નથી, અને શાસ્ત્રને સમજીને આપણી અંદર ગ્રહણ કરવાની આપણી પાસે એવી લાયકાત પણ નથી. તો આ બધું શાસ્ત્રનું જ્ઞાન, આ દિવ્ય જ્ઞાન, આ આધ્યાત્મિક જ્ઞાન આપણે મેળવવું ક્યાંથી, કેવી રીતે? કોઈ એવો અધિકારી વ્યક્તિ હોય, કોઈ એવો માની લો જેને આ બધું જ્ઞાન સંપન્ન થયેલું હોય, સાથે સાથે આત્મ સાક્ષાત્કાર થયેલો હોય, અને એકદમ સત્યનું શાસ્ત્રમાં જે નિરૂપણ કરેલું હોય એ જ આપણી સામે પ્રદર્શિત કરીને આપણને બતાવે, સમજાવે અને આપણને કેને કેવી પ્રેરણા આપે, તો જ આપણે છે ને આમાં આપણે આગળ વધી શકીએ. આજે જેમ કે શરૂઆતમાં જ આપણે થોડું ઘણું લેવલ 1માં અને લેવલ 2માં આપણે ડિસ્કસ કરીએ છીએ ને, કે આપણામાંથી કેટલા લોકોએ ભગવદ્ ગીતા વાંચેલી છે, જોયેલી છે ને કેટલી વાર વાંચેલી છે? આપણામાંથી ઘણા બધા અલગ અલગ આપણને ઇનપુટ મળે છે આપણને. અને બધા લોકોનું, આપણે મેજોરિટી લોકોનું કેવું શું હોય છે કે ભાઈ જે રીતે આવી રીતે સિસ્ટમેટિકલી આ અભ્યાસમાં જોડાયેલા છીએ અને આમાં જેટલું જ્ઞાન પ્રાપ્ત થયેલું છે ને, આની પહેલા મેં 2 વાર, 4 વાર, 5 વાર, 10 વાર ભગવદ્ ગીતા વાંચી લીધી, પાછી એક નહીં, અલગ અલગ ભગવદ્ ગીતાઓ પણ વાંચી લીધી, પણ સાચી સમજણ એમાંથી મેળવી શક્યા નહીં, અથવા તો એના પોતાના બુદ્ધિમાં ઉતારી શક્યા નહીં, અથવા તો ગ્રહણ ન કરી શક્યા. તો આ કળિયુગમાં છે ને આપણે આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાનમાં આગળ વધવું હોય તો આ સાંભળવાની પ્રક્રિયા બહુ જરૂરી છે. આજે આપણે જોઈએ છીએ કે ભાઈ ઘણા બધા પાર્ટિસિપન્ટ આપણી સાથે રિપીટર તરીકે જોડાયેલા હોય છે, અને કેને કન્ટિન્યુઅસલી. એવું નથી કે એ લોકોને જ્ઞાન નથી મળ્યું, પણ કંઈક ને કંઈક એ લોકોને આમાંથી ઊંડી સમજણ કેળવાય છે. જ્યારે જ્યારે રિપીટર તરીકે જોડાય છે, તમારે કંઈક ને કંઈક નવું પ્રાપ્ત મળે છે. કદાચ હોઈ શકે મારા તરફથી કાંઈ નવું ન હોય, પણ હું જે શબ્દો પહેલા બોલ્યો હોય, તમારે એ શબ્દો અત્યારે બી માની લે બોલતો હોઉં, પણ ત્યારે એ સમજાતું ન હોય, અને અત્યારે બીજી વાર સાંભળે તો તરત પાછું સમજાઈ જાય. અથવા તો પહેલી વારમાં જે સમજાણું હોય થોડું ઓછું સમજાણું હોય, પાછું એ જ બીજી વાર સાંભળે તો ઓર ઊંડું સમજાઈ જાય તમારે. અથવા તો પહેલી વાર સાંભળ્યું હોય, કંઈક ને કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય, જે બીજી વાર સાંભળે તો મિસઅન્ડરસ્ટેન્ડિંગ દૂર થઈ જાય. કારણ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન તો એક જ છે ને, આપણે કેટલું એમાં નવું ઉમેરીએ, કાંઈ આપણે નવું નથી ઉમેરી શકવાના. અને નવું ઉમેરવાનો આપણામાં કોઈ અધિકાર પણ નથી, આપણી પાસે શક્તિ પણ નથી. તો આપણે શાસ્ત્રોનું ઉલ્લંઘન કર્યું કહેવાય. હા, ખાલી સમજાવવાની રીત થોડી થોડી અલગ હોય, દ્રષ્ટાંતો આપણે પ્રેક્ટિકલી લાઈફના સંદર્ભમાં આપણે જોડીને આપણે સમજાવવાની કોશિશ કરીએ, તો એને જ આપણે કંઈક નવું કહી શકીએ. બાકી અધરવાઇઝ જ્ઞાનમાં તો આપણે કાંઈ નવું નથી કહેતા ને. આ જ રીતે ભગવાન પણ અહીંયા જ બતાવે છે અર્જુનને કે હવે સાંભળ, તો કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી. એટલે કે ભગવાન પ્રત્યે આપણે સંપૂર્ણ રીતે આવો સારો ભાવ કેળવવાનો છે, અને મનને મારામાં અનુરક્ત કરીને મનને કાબુમાં રાખવાનો છે, ઇન્દ્રિયના વિષયોને કાબુમાં રાખવાની છે, અને એ જ મનને આપણે ક્યાં લગાડવાનું છે, તો કે ભગવાનમાં લગાડવાનું છે. અને એવા શુદ્ધ ભાવથી લગાડવાનું છે કે એવી આપણે કે પ્રેમ ભાવ અથવા તો રાગાનુગા ભક્તિ આપણે પ્રાપ્ત કરી શકીએ. અને યોગાભ્યાસ કરતો રહીને, એટલે કે ભાઈ કન્ટિન્યુઅસલી આપણે પણ આ ચીજની બધી આપણે પ્રેક્ટિસ કરવાની છે. મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકે છે, એટલે કે પછી ભગવાનને જાણવામાં આપણા મનમાં કોઈ સંદેહ હોય નહીં, કોઈ શંકા હોય નહીં કે ભગવાને આમ કેમ કર્યું, કે ભગવાને એમ કેમ ન કર્યું. ભગવાન જો બધામાં છે તો ભગવાન આવી રીતે, કોઈ વ્યક્તિ આવી રીતે કેમ વર્તે છે, કોઈ વ્યક્તિ આવી રીતે કેમ વર્તે છે. આવા બધા કોઈ જાતના કોઈ પ્રશ્ન આપણને રહે નહીં, અથવા તો બધા શંકા કુશંકાથી અથવા તો ડાઉટથી અને કન્ફ્યુઝનથી આપણે પરે થઈ જઈએ. કારણ કે ભગવાનને શુદ્ધ તત્વથી આપણે જાણવા એ પણ બહુ જરૂરી છે. તો જ આપણે એવા શુદ્ધ ભાવ અને શુદ્ધ ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ. કંઈક ને કંઈક સામેવાળી વ્યક્તિ આપણા મનમાં જો કંઈક એના માટે કંઈક કે ને કે કીડો ભરાયેલો હોય આપણે, તો આપણને એ શુદ્ધતા ભાવ ન આવે. આજે જેમ કે કોઈ વ્યક્તિ હોય, માની લો ઘણા લોકો એને માનતા હોય, ઘણા લોકો એને પૂછતા હોય, ઘણા લોકોનો બહુ પ્રભાવશાળી વ્યક્તિ હોય, પણ કોઈક વ્યક્તિ સાથે એને માની લો કંઈક એવો ખરાબ અનુભવ થઈ ગયો હોય, તો એ વ્યક્તિના મનમાં કેવો મોટો કીડો ભરાઈ જાય તમારે. એનું કંઈ સારાય પછી એને દેખાય જ નહીં તમારે. એની જે ખરાબાઈ છે અથવા તો એની જે કંઈ ખોટી વૃત્તિ છે, એ એના મનમાં જે ભરાયેલી છે, એ જ એને વધારે ને વધારે દેખાતી હોય તમારે. સારાઈ બધી ભૂલી જાય તમારે. તો ડેફિનેટલી ભગવાનને પણ જાણવા આપણા મનમાં કોઈ જાતનું સંદેહ ન હોવો જોઈએ, કોઈ જાતની શંકા કુશંકા ન હોવી જોઈએ.
જરાક પણ માત્રામાં શંકા કુશંકા અથવા સંદેહ રહેશે ને, આપણને આગળ વધવામાં છે ને સૌથી મોટો અવરોધક બનશે. કારણ કે એને આપણે પાર જ નહીં કરી શકીએ. એ આપણે કઈ ને કઈ જાતનું સ્પીડ બ્રેકર બની જશે. આજે આપણે માની લો આધ્યાત્મિક માર્ગમાં ગમે તે રીતે આપણે સરસ રીતે આગળ વધતા હોય, આપણે જેમ વાહન આપણે હાઈવેમાં જતું હોય ને જો સ્પીડ બ્રેકર આવે તો એને સ્પીડ ઓછી કરવી પડે ને તમારે. તો ડેફિનેટલી આ સ્પીડ બ્રેકર છે ને, અથવા તો આ છે ને આવા શંકા કુશંકા અને સંદેહ જે છે ને, એ આપણા બહુ મોટા અવરોધક બની શકે છે આપણી આધ્યાત્મિક માર્ગમાં. ભગવાન પ્રત્યે કોઈ જાતનો સંદેહ નહીં રાખવાનો, કોઈ જાતની શંકા કુશંકા નહીં રાખવાની, તો જ શુદ્ધ ભાવ આપણે કેળવી શકીએ. એ જ ભગવાન અર્જુનને બતાવે છે. તો આ પહેલા શ્લોક દ્વારા આપણે ઘણું બધું ઇમ્પોર્ટન્ટ ચીજ સમજી શકીએ છીએ કે ભાઈ આપણા માટે સાંભળવું બહુ જરૂરી છે. પહેલું ચીજ એ ધ્યાનપૂર્વક આપણે સાંભળવાનું, એને કે એટેન્ટિવ લિસનિંગ આપણે. કારણ કે સાંભળવાના પણ અલગ અલગ 3-4 પ્રકાર હોય તમારે. એટેન્ટિવ લિસનિંગ હોય, ઇગ્નોર્ડ લિસનિંગ હોય, સિલેક્ટિવ લિસનિંગ હોય. ઇગ્નોર્ડ લિસનિંગ એટલે કે શું? માની લો આજે જેમ કે એ કોઈ માલિક હોય ને નોકર હોય, માલિકને ડેઈલી તમારે રૂટીન મીટિંગ થતી હોય ઓફિસમાં, અને ડેઈલી કે આપણે આ ઓફિસનું ટાર્ગેટ છે, આ સેલ ટાર્ગેટ છે, આમ છે. બધા એમ્પ્લોય શું કરે? ઠીક છે, હવે ડેઈલી નો બક કરવાની એની હેબિટ છે ને, બક કરતો જ રહેશે તમારે. એને કે આખો દે કે ને કે આમ આંખ આડા કાન કરીને જ સાંભળતા હોય તમારે. અને પછી શું હોય? સિલેક્ટિવ લિસનિંગ. સિલેક્ટિવ લિસનિંગ એટલે કે શું? પોતાના કામની ચીજ આવે ને એટલે તરત પોતે જાગૃત થઈ જાય. માની લો એ જ માલિક બધું કે છે કે આપણો આ મહિનાનો આ ટાર્ગેટ છે, આ વર્ષનું આ ટાર્ગેટ છે, 2025માં આપણે આ ગોલ છે. આવી રીતે આખી પેલી મહિનાના પહેલા અથવા બીજા દિવસે અથવા પહેલા સપ્તાહમાં બધી આવી મીટિંગ થતી હોય. અને પછી અચાનક કે જો તમે આ ટાર્ગેટ અચીવ કરશો તો તમને આટલું બોનસ મળશે. ગયા વર્ષે આપણે 10% બોનસ હતો, આ વર્ષે 20% બોનસ મળશે. આ એના કામનું છે ને. શું ક્યારે શું કહેશે? અચ્છા ફરીથી બોલો તો શું બોલ્યા તમે? કેટલું બોનસ મળશે? કેટલું ટાર્ગેટ કરવું પડશે? પેલા ઈ જ બોલતો હતો ઓલો માલિક, ત્યારે કાંઈ નહીં, આ કાડા કાન બધું બક કરે છે ને. પણ જેવું પોતાના કામની ચીજ આવી, બોનસની વાત આવી, પ્રમોશનની વાત આવી, ફરીથી બોલો તો ધ્યાન નહોતું મારું. આને કહેવાય સિલેક્ટિવ લિસનિંગ. એટલે કે આવી રીતે અલગ અલગ પ્રકારના લિસનિંગ હોય તમારે. તો આપણે એટેન્ટિવ લિસનિંગ, ધ્યાનથી આપણે સાંભળવાનું છે. પછી ભગવાનમાં એવો ભાવ કેળવવાનો છે. બીજી ચીજ આપણે સમજ્યા. અને એવો ભાવ કેળવીને આપણે આપણી સાધના ભક્તિમાં એટલે યોગાભ્યાસમાં આપણે પ્રવૃત્ત થવાનું છે. અને ચોથી ચીજ કે ભાઈ ભગવાન પ્રત્યે આપણે કોઈ સંદેહ અથવા ડાઉટ નથી રાખવાનું. ઘણી મહત્વની ચીજ આપણને આ પહેલા શ્લોકમાંથી ભગવાન આપણને બધું કહે છે. હવે પછી આગળ વધતા જોઈએ તો ભગવાન આપણને કહે છે બીજા શ્લોકમાં, હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને વિજ્ઞાન વિશે કહીશ. એટલે કે ભગવાન હવે આપણને ઇન્દ્રિય ગમ્ય અથવા તો ભૌતિક સેન્સ, આપણી જે ઇન્દ્રિયો જે છે બધી ભૌતિક ઇન્દ્રિયો છે. હવે ભૌતિક ઇન્દ્રિયોને શું ગમતું હોય તમારે? જેમ કે આજે માની લો કોઈને મીઠાઈ ભાવતી હોય તમારે, અને આજે હું એને કહું કે ભાઈ ચાલો પિક્ચરમાં અત્યારે હું સરસ મજાની મીઠાઈ દેખાડું, ગુલાબજાંબુ, બાસુંદી, રસગુલ્લા કે જે કાંઈ પણ ભાવતું એને બધાને સરસ સરસ એને ફોટા દેખાડું તમારે, અને કહો કે ભાઈ તમે મીઠાઈ એન્જોય કરી લીધી. ઓલો માણસ શું કે? બિચારાને એક તો મોઢામાં પાણી આવતા હોય, પિક્ચર જોઈને એને કઈ સંતોષ ન થતો હોય, છતાંય આપણે શું કહીએ? ભાઈ મીઠાઈ તો એન્જોય કરી લીધી ને, કેવી સરસ લાગી મીઠાઈ તને. એટલે આમાં એને કોઈ સાચો આનંદ ન આવે તમારે. તો ક્યારે એને આનંદ આવે? આપણી ભૌતિક ઇન્દ્રિયોને જ્યારે આપણે મીઠાઈ લઈને આપણા મોઢામાં નાખીએ અને એક નહીં પણ જે બીજું પીસ પણ ખાઈએ તમારે, ત્યારે આપણને ગમે ને, ત્યારે આપણને આનંદ આવે ને, ત્યારે આપણે કહીએ કે હા, બધું મીઠાઈ તો બહુ સરસ હતી. તો એવી જ રીતે ભગવાન હવે પોતાની શક્તિઓનું બધાનું જે આપણને નિરૂપણ કરશે, એ આપણને ભૌતિક રીતે પણ આપણે એને માણી શકશું અથવા તેનો આપણે આસ્વાદ કરી શકશું. અને દિવ્ય અથવા તો અલૌકિક રીતે પણ ભગવાન આપણને બતાવશે કે કેવી રીતે બધી જગ્યાએ ભગવાન વ્યાપક છે અને ભગવાનની હાજરી રહેલી છે. તો આ દિવ્ય જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાન બંને વિશે ભગવાન આપણને બતાવશે. અને પછી કહે છે કે આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. તો ડેફિનેટલી આપણે ભૌતિક જ્ઞાન ગમે તેટલું મેળવી લઈએ, પણ જ્યાં સુધી આપણે આધ્યાત્મિક જ્ઞાન નહીં મેળવેલું હશે ને, ત્યાં સુધી આપણે અધૂરા ને અધૂરા જ છીએ. કારણ કે એ ભૌતિક જ્ઞાન આપણી સાથે નથી આવવાનું, અને જે કાંઈ પણ આપણે પ્રાપ્ત કરેલું છે આપણા શરીરના નાશની સાથે એ પણ નાશ પામવાનું છે. આપણી આગલી ગતિ થઈ જ નહીં તમારે. ઉલટાનું આપણે કહીએ ને કે અધૂરા તો રહ્યા, આપણી ઉલટાની અધોગતિ થઈ તમારે. પણ જો દિવ્ય જ્ઞાન આપણે પ્રાપ્ત કરેલું હશે તો એ આપણને પૂર્ણતા તરફ આગળ વધારશે. પૂર્ણતા એટલે કે ભાઈ ભગવાનના ધામ તરફ આપણને લઈ જશે. એટલે કે અધૂરામાંથી આપણે પૂર્ણતા તરફ આપણે આગળ વધવું હોય તો આધ્યાત્મિક જ્ઞાન, દિવ્ય જ્ઞાન આપણે મેળવવું જ રહેશે તમારે. તો આ રીતે ભગવાન કહે છે કે આ બધું જાણ્યા પછી તારે બીજું કંઈ જાણવાનું બાકી રહેશે નહીં.
હવે આગળ પછી ભગવાન આપણને ત્રીજા શ્લોકમાં કહે છે કે હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. સિદ્ધિ પામવા એટલે કે શું? ભાઈ ભગવાનને પ્રાપ્ત કરવા માટે. બધા લોકોના કહે ને કે ભાઈ ભાગ્યમાં આ ચીજ નથી હોતું કે ભગવાનની ભક્તિ એને પ્રાપ્ત થાય. એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ, અને એમાં પણ ભગવાનની શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ. ભાગ્યે જેવા કોઈ વિરલા હોય છે જેને આ બધી ચીજ પ્રાપ્ત થાય છે તમારે. એટલા માટે ભગવાન કહે છે કે આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારોમાં ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. કારણ કે લોકો જો ભગવાનની ભક્તિમાં કદાચ પ્રવૃત્તિ થાય તમારે, તો કંઈક ને તો કંઈક માગવા માટે ભગવાન પાસે જતા હોય, શરણે જતા હોય, પોતાની દુઃખ તકલીફો દૂર કરવા માટે ભગવાન પાસે જતા હોય, અથવા તો થાકીને હારીને કંટાળી તરીકે ભગવાન પાસે ગયા હોય તમારે, કે ભગવાન હવે મને આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત કર, મને તારામાં વિલીન થઈ જવું છે, અથવા તો ભગવાનના નિરાકાર પાસામાં પોતે આવૃત થયેલા હોય. તો આ રીતે પણ એ લોકો જે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે ને એમાં પણ એ લોકો અધૂરા જ હોય છે. માગવા જાય છે, ભગવાન આપે છે, એ તો ત્યાં આપણે પહેલા જ કીધું કે ભાઈ આપણે ડીલ થઈ ગયા અને સોદો પૂરો થઈ ગયો, તમારે આગળ પ્રગતિ ન થઈ. જે લોકો નિરાકાર રૂપે ભગવાનને પ્રાપ્ત કરવા માંગે છે એ લોકો પણ ભગવાનની સાકાર રૂપમાં, જેમ ભગવાને 6ઠ્ઠા અધ્યાય અને 47મા શ્લોકમાં બતાવ્યું, સર્વ યોગીમાં ઉચ્ચતમ અને સર્વોચ્ચ યોગી એ છે કે જે મારી સેવામાં પ્રવૃત્ત થયેલો હોય છે. તો એ લોકોને પણ આપણે કહીએ ને કે અધૂરાપણું જ લાગે છે તમારે, ભગવાનની સાથે એકાકાર રૂપમાં જ્યારે એ લોકો માને છે. એટલા જ માટે તો ભગવાન કહે છે કે આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારા બધા લોકો અલગ અલગ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરીને ભગવાન પાસે જાય છે. અને ભગવાને પણ જેમ આપણને 4થા અધ્યાયમાં બતાવેલું છે કે જેવો જે પ્રકારે મારે શરણે આવે છે એવો પ્રમાણે હું એને પ્રતિસાદ આપું છું. તો ડેફિનેટલી ભગવાનને પ્રાપ્ત કરવા વાળા બહુ ઓછા હોય છે તમારે, અથવા તો એવા ઉદ્દેશથી ભગવાનની શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થવા વાળા બહુ ઓછા હોય છે તમારે. એટલા જ માટે ભગવાન કહે છે કે આ બધી સિદ્ધિ પ્રાપ્ત કરનારામાં પણ ભાગ્યે જ કોઈક એવો હોય છે, વિરલો હોય છે કે જે મને વાસ્તવમાં જાણે છે, જે ભગવાનની શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયેલો હોય છે. તો આ રીતે ભગવાન અહીંયા પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં જે ભગવાન હવે જ્ઞાન આપણને આપવા જઈ રહ્યા છે એના વિશેની ભૂમિકા બાંધી આપણને. સૌથી પહેલા શ્લોકમાં આપણને ભગવાને શું કીધું કે ભાઈ આપણે સરસ રીતે શાંતિથી આપણે સાંભળવાનું છે, ધ્યાનપૂર્વક સાંભળવાનું છે, ભગવાનનો વિશે એવો ભાવ આપણે કેળવવાનો છે. પછી ભગવાનના આપણે યોગાભ્યાસમાં આપણે એવી ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે. ચોથામાં ભગવાને આપણને ખાસિયત વિશે બતાવ્યું, જ્ઞાન વિશે, કે ભાઈ એ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણા કોઈ સંદેહ અથવા તો શંકા કુશંકા રહેશે નહીં. પછી ભગવાને બીજા શ્લોકમાં આપણને બતાવ્યું કે એ જે જ્ઞાન હવે આગળ જે ભગવાન આપણને બતાવી રહ્યા છે એ દિવ્ય જ્ઞાન પણ છે અને ભૌતિક રીતે પણ તું એને અનુભવી શકીશ, એટલે એ સમજાવ્યું. ત્રીજા શ્લોકમાં એનું મહત્વ આપણને ઓર બતાવ્યું કે ભાઈ આમાં સક્સેસ રેશિયો જે છે બહુ ઓછો છે તમારે. ભગવાનને પ્રાપ્ત કરવાના અથવા તો ભગવાનની શુદ્ધ ભક્તિમાં જે લોકો પ્રવૃત્ત થાય છે, બધા પ્રવૃત્ત પહેલા તો થઈ શકતા નથી. ભાગ્યે જ લોકો થોડા ઘણા પ્રવૃત્ત થાય છે, અને જે પ્રવૃત્ત થાય છે એમાં પણ ભાગ્યે જ કોઈક એવો વિરલો હોય છે કે જે ભગવાનને સંપૂર્ણ રીતે જાણી અને ભગવાનના શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થાય છે તમારે. તો આ રીતે 3 શ્લોકમાં ભગવાને પોતે જે જ્ઞાન દેવા જઈ રહ્યા છે એની ભૂમિકા બંધાવી, એનું મહત્વ આપણને બતાવ્યું કે કેટલું બધું મહત્વ અને સર્વોપરી જ્ઞાન છે આ. હવે ભગવાન આપણને 4થા શ્લોકમાં બતાવે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી ભૌતિક શક્તિઓ છે. એટલે કે હવે ભગવાન આપણને, જે હિરલ માતાજી આપણો હેન્ડ રેઇઝ છે, શું કહેવા માંગો છો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે પ્રભુજી, કૃષ્ણ. તમે કે બીજા શ્લોકમાં એવું કે છે કે તમે ભૌતિક અનુભવ પણ કરી શકો, એ કઈ રીતે? આપણે સમજશું. જેમ અત્યારે ભગવાન આપણને આ બધા શ્લોકમાં આવે છે ને ભૌતિક અનુભવ પણ કરાવશે. 4 થી લઈને 12મા શ્લોકમાં ભગવાને જેમ કીધું ને, ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય બંને જ્ઞાન આપશે આપણને. એક સાથે પેરેલલ બંને ચીજ ચાલશે. અને એ પણ આપણે સમજશું કે ભાઈ આ કેવી રીતે આપણે આને સમજી શકીએ છીએ. જેમ કે આ 4થા શ્લોકથી શરૂઆત થઈ જાય છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. આ શું છે? 5 ચીજને આપણે જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ. આપણી ઇન્દ્રિયો છે, ભૌતિક ઇન્દ્રિયો છે, આપણે એની સાથે કનેક્ટ કરી શકીએ છીએ. જેમ કે પૃથ્વીની સાથે આપણે 5 આપણી ભૌતિક ઇન્દ્રિયો આપણે કનેક્ટ કરી શકીએ. પૃથ્વીને આપણે જોઈ શકીએ, પૃથ્વીને આપણે સાંભળી બી શકીએ. તમે કહેશો સાંભળીએ કેવી રીતે? એકવાર તમે આપણે જમીન ઉપર સુઈ અને કાન લગાડો અને પછી ટક ટક મારો જમીન ઉપર, એ જ તમને અવાજ ઇકો તરીકે સંભળાશે તમારે. તો જમીનને આપણે સાંભળી બી શકીએ છીએ તમારે. પછી આપણે શું છે? ત્વચા, એટલે કે ભાઈ જમીનને આપણે ફીલ તો કરી શકીએ છીએ તમારે. પછી આપણે ચોથી ઇન્દ્રિય કઈ આવી તમારે? તો કે સૂંઘવાની. તો ભગવાન આપણને આ જ અધ્યાયમાં બતાવશે કે પૃથ્વીમાંથી જે આદ્ય સુગંધ જે છે એ પણ ભગવાન પોતે છે.
આપણે જેમ કે પહેલો વરસાદ આવે અને વરસાદ પડે ત્યારે ધરતીમાંથી કેવી સરસ સુગંધ આવે. સિટીમાં આપણને ન દેખાય કારણ કે ત્યાં તો ડામરવાળા રસ્તા હોય બધા, પણ જ્યારે આપણે ગામમાં અથવા કોઈ નાના સેન્ટરમાં જઈએ તમારે, પહેલા વરસાદની માટીમાંથી કેવી સરસ સુગંધ આવતી હોય આપણે. અને હવે પાંચમી ઇન્દ્રિય કઈ બાકી રહી તમારે? તો કે જીભ. તો કે ભાઈ માટીને આપણે ચાખી બી શકીએ છીએ. આપણે જેમ કે ચરણામૃત લઈએ છીએ, પછી આપણે ઓલું કહીએ ને કે ભગવાનને આપણે થોડું ઘણું ઓલું ગોપીચંદન કે જે આપણે ધરાવીએ એ પણ આપણે ક્યારેક આપણે મોઢામાં રાખીએ છીએ તમારે. તો આ બધું શું છે આપણે ડેફિનેટલી. અને પૃથ્વી જે છે આપણા શરીરની અંદર પણ છે. પૃથ્વીમાંથી બધા અલગ અલગ ખનિજો અને બધું મળતું હોય તમારે. આપણે કેલ્શિયમ, પોટેશિયમ આ બધું શું છે આપણા શરીરની અંદર પણ રહેલું છે તમારે. અને જળ આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે એને પીએ પણ છે, અને આપણા શરીરમાં પણ લગભગ 70 થી 75% માત્ર પાણી જ છે અથવા તો જળ જ છે. આપણે અગ્નિ, આપણા જઠરાગ્નિની અંદરમાં પણ અગ્નિ રહેલી છે આપણે, અને અગ્નિને આપણે બહાર પણ જોઈએ છીએ તમારે. તો આ બંને રીતે થઈ ગયું તમારે. વાયુ, હવે આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે જે શ્વાસ ઉશ્વાસ લઈએ છીએ એમાં પણ તો આપણે વાયુ જ અંદર લઈએ છીએ, અને વાયુ જ આપણે બહાર કાઢીએ છીએ તમારે. અને બાકી આકાશમાં પણ બધી જગ્યાએ વાયુ રહેલો જ છે તમારે. અને આકાશ એટલે કે ભાઈ આકાશ જે છે એ આપણે જે અત્યારે શબ્દો બોલીએ છીએ અને બીજા તરફ પહોંચે છે શબ્દો, એ તરંગો દ્વારા પહોંચે છે. તો આ તરંગો અથવા તો જે આકાશમાં ધ્વનિ અથવા આકાશમાં જે શબ્દ છે ભગવાન કહે છે એ કેવી રીતે પસાર થાય છે તમારે. કારણ કે શબ્દ જે આપણે સાઉન્ડ જે હોય તમારે એ વેક્યુમમાંથી પસાર ન થાય, એને કંઈક ને કંઈક મીડિયમ જોવે. તો એ મીડિયમ શું બને છે? આકાશમાં પછી જે વાયુ સર્વત્ર રહેલો છે એ વાયુ એક જાતનું મીડિયમ બને છે તમારે. આજે જેમ કે આપણે ઇન્ટરનેટ પણ આપણે આ બધાનો લાભ લઈએ છીએ, ઓનલાઈન ક્લાસીસનો અને બધાનો આપણે, તો ઇન્ટરનેટની બધું પણ શેનાથી થયેલું છે? આ આકાશમાં જ બધા તરંગો અને વાયુથી જ બધું પસાર થઈ રહ્યું છે ને તમારે. તો આ પણ ભગવાનની શક્તિ છે તમારે. પછી કે છે મન, બુદ્ધિ તથા અહંકાર. આપણે મન કેટલું પાવરફુલ છે અને કેવી રીતે આપણો મિત્ર ને શત્રુ છે, જે આપણે ગઈકાલે અધ્યાયમાં થોડું ઘણું આપણે જાણ્યા. અને આપણે બધા આપણે જાણીએ છીએ કે ભાઈ મન બહુ શક્તિશાળી છે, અને મનને આપણે જોઈ શકતા નથી. માઇન્ડ અલગ છે, બ્રેઇન અલગ છે તમારે. અને ઇવન બુદ્ધિ એટલે કે વિઝડમ એ પણ અલગ છે. આપણે બ્રેઇન આજે આપણે માણસની કે કોઈને પણ ખોપરીને આપણે માની લો કાપીએ અથવા ચીરીએ તમારે, તો એની અંદરથી બ્રેઇન નીકળશે તમારે. પણ એ બ્રેઇનની અંદર બુદ્ધિ રહેલી છે, તો બુદ્ધિને આપણે કોઈ જોઈ શકીએ છીએ? તો બુદ્ધિને નથી જોઈ શકતા ને. તો આ એક રીતે આપણે એને કહી શકીએ કે ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે નહીં, પણ ડેફિનેટલી બુદ્ધિ વગર તો આપણે કંઈ કરી જ ન શકીએ તમારે. તો આ દિવ્યતા બી આવી ગઈ એમાં તમારે. અને અહંકાર, આપણા બધામાં આપણે જાણીએ છીએ કે ભાઈ કેટલા બધા આપણે અહંકારથી પૂરા ભરાયેલા છે. સાચો અહંકાર પણ છે, ખોટો અહંકાર છે. સાચો અહંકાર જેટલો માત્રામાં આપણે વધારીએ કે ભગવાન આપણે દાસ છીએ અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે, ભગવાનની સેવામાં આપણે પ્રવૃત્ત થવાનું છે, એ અહંકાર આપણે વધારશું તો આપણને ફાયદો છે. પણ ખોટો અહંકાર આપણે જો વધારશું કે ભાઈ હું સ્વામી છું, હું કરતા છું અને હું ભોગતા છું, તો એ આપણું પતન થવાનું છે. અને અહંકારને પણ આપણે જોઈ શકતા નથી. આ જે ભગવાને આપણને 8 ચીજો બતાવી, એમાં ભગવાનની આ ભૌતિક શક્તિઓ છે. એમાં પણ આપણે જાણી શકીએ છીએ કે જે આ 5 ચીજ આપણે ઇન્દ્રિય ગમ્ય થઈ ગઈ, એટલે કે ઇન્દ્રિયોને આપણે કનેક્ટ કરી શકીએ. અને આ 3 ચીજ જે છે આપણે, જેનું કોઈ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ આપણે આપણી ઇન્દ્રિયો દ્વારા જોઈ નથી શકતા આપણે. તો આ રીતે આપણે થયું. હિરલ માતાજી, ક્લિયર? હા પ્રભુજી. આ ખાલી 4થા શ્લોકમાં નહીં, 14મા શ્લોક સુધી બધું, સોરી 12મા શ્લોક સુધી આ બધું આવશે તમારે. ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય તમારે. જી અમરેશનાથ પ્રભુજી, શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી. જે આ 5 તત્વો છે ને, એ સ્થૂળ શરીર છે એ હાર્ડવેર તરીકે લઈ શકીએ, અને પેલા છે મન, બુદ્ધિ, અહંકાર એ સોફ્ટવેર તરીકે લઈ શકાય ને? હરે કૃષ્ણ. હા, બરાબર છે. આપણે જેમ કે સ્થૂળ શરીર છે, સૂક્ષ્મ શરીર છે, અને પછી આપણે કારણ શરીર છે. તો સ્થૂળ શરીર આપણે જેમ બધા જાણીએ છીએ કે ભાઈ આપણા 5 મહાભૂતોનું બનેલું છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. અને આપણી જે આંતરિક શરીર છે અથવા તો જે સૂક્ષ્મ શરીર છે, એ આપણે મન, બુદ્ધિ, અહંકારનું બનેલું છે. અને એના પછી આવે છે આપણું કારણ શરીર, અથવા તો એને આપણે કહીએ છીએ આત્મા તમારે. આત્મા, કારણ શરીર એટલે આત્મા. ને આ જે આત્મા અથવા જે કારણ શરીર છે, એ જ્યારે આપણે મૃત્યુ પામીએ છીએ ત્યારે આપણું જે 5 મહાભૂતોનું જે શરીર બનેલું છે, એ પાછું 5 મહાભૂતોમાં જ બળીને ભસ્મ થઈ જાય છે. કારણ આપણે શું છે, મૃત્યુ થયા પછી શરીરને શું અલગ અલગ રીતે આપણે એને ઉપયોગ કરીએ છીએ તમારે. કોક એને બાળે છે, કોક દફનાવે છે, કોક એને કંઈ પણ એ રીતે કરતું હોય કે ભાઈ આમ ખુલ્લું લટકાવી દે કે જેથી કરીને બાકી બધા
જીવજંતુ પશુ લોકો એનું કઈ ભોગ લઈ શકે તમારે, કે ભાઈ અંતકાળે શરીર પણ એના કામમાં આવે છે તમારે બીજા લોકોને. તો આ બધામાં જો તો આની જ પ્રક્રિયા થઈ ને. આજે દફનાવે છે તો પણ એ શરીર 5 મહાભૂતોમાં જ મળી જાય છે તમારે. પછી આપણે જેમ કે માની લો બાળીને ભસ્મ કરીએ છીએ તો એ પણ 5 મહાભૂતોમાં જ ભળી જાય છે તમારે, પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશમાં તમારે. અને જે આપણે કહીએ ને કે ભાઈ લટકાવે છે તો એમાં પણ એ મળી જાય છે તમારે. એટલે કે એ આપણે જ્યારે મૃત્યુ પામીએ છીએ ત્યારે આપણું શરીર જે છે અલગ અલગ પ્રક્રિયામાંથી પસાર થાય છે, પણ જે આપણું કારણ શરીર જે છે એ આપણા કર્મો પ્રમાણે, ઈચ્છા પ્રમાણે બધી એની સાથે લઈ જાય છે. અને જે એને યાતના ભોગવવાની હોય અથવા તો જે ઉચ્ચતર લોકમાં જવાનું હોય, જે સુખ સુવિધા સગવડો માણવાની હોય તમારે, એ બધું આપણું કારણ શરીર એમાંથી પસાર થાય છે. ઓકે, હવે આપણે જોઈએ તો 5મા શ્લોકમાં ભગવાન હવે એની બીજી શક્તિ વિશે આપણને કહે છે. તો કહે છે કે વળી હે મહાભાવ અર્જુન, આ નિકુષ્ટ શક્તિ એટલે કે આ જે ભગવાને 4થા શ્લોકમાં જે આપણને બતાવ્યું એ નિકુષ્ટ એટલે કે નોન લિવિંગ. આપણે એટલે કે એને આપણે કહીએ ને કે સ્પર્શ કરી શકીએ, જોઈ શકીએ, બધું કરી શકીએ, અને કોઈક ચીજ આપણે ન દેખાતી હોય પણ એમાં ચેતન નથી આપણે, એટલે કે એની હાલતી ચાલતી નથી તમારે. આજે જેમ કે પૃથ્વીનો ટુકડો હોય, જમીન હોય તમારે, તો પોતાના મેળે એક જગ્યાએથી બીજી જગ્યાએ ન જઈ શકે, એટલે એનામાં ચેતના નથી તમારે. એટલા માટે એને કહેવાય નિકુષ્ટ શક્તિ. એટલે એની ઉપરાંત જે છે મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ છે. એટલે કે હવે ભગવાન એને પોતાની બીજી શક્તિનું નિરૂપણ આપણને કહે છે. આપણે દિવ્ય સ્થિતિ થઈ તમારે, કે જે જીવોની બનેલી છે. જીવો એટલે કે શું ભાઈ? આત્માની બનેલી છે. અને એને આપણે તટસ્થ શક્તિ પણ તરીકે પણ જાણીએ છીએ. અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. અહીંયા ભૌતિક પ્રકૃતિનો મતલબ શું છે? કોણ કહેશે? ભૌતિક પ્રકૃતિનો, જે જાગૃતિ માતાજી, અહીંયા ભૌતિક પ્રકૃતિનો મતલબ શું? પ્રકૃતિના 3 ગુણો. હા, બરાબર, પ્રકૃતિના 3 ગુણો. અહીંયા ભૌતિક પ્રકૃતિનો મતલબ આપણે પાછો પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ સાથે કનેક્ટ નથી કરવાનો છે. ભૌતિક અપરાશક્તિ છે ને પ્રભુજી? શું પ્રભુજી? અપરાશક્તિ કહી શકાય ને, જે આગળ ભણવી ના પ્રભુજી, આવે ને અપરાશક્તિ. એ તો આપણે જે ઓલા 8 તત્વો જે કીધા ને 4થા શ્લોકમાં, એ ભગવાનની અપરાશક્તિ થઈ ગઈ તમારે. પણ અહીંયા જે ભૌતિક પ્રકૃતિ કે છે જેની સાથે સંઘર્ષ કર્યા કરે છે, સૌથી પહેલા તો કોણ સંઘર્ષ કરે છે? તો કે ભાઈ આ જે ભગવાનની ચડિયાતી જે પરાશક્તિ જે છે, આપણે આ 4થા શ્લોકમાં જે કીધું એ બધું અપરા થઈ ગયું. અને આ 5મા શ્લોકમાં કીધું જે ભગવાને ચડિયાતી શક્તિ જે જીવોની બનેલી છે પરાશક્તિ થઈ ગઈ. અને હવે સંઘર્ષ કોણ કરે છે? તો કે આ પરાશક્તિ અથવા તો જીવ કરે છે તમારે. અને કોની સાથે સંઘર્ષ કરે છે? તો કે અહીંયા ભૌતિક પ્રકૃતિ. તો અહીંયા ભૌતિક પ્રકૃતિનો મતલબ એ 5 મહાતત્વોની એટલે કે 5 મહાભૂતોની તમારે, પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશની. પણ અહીંયા ભૌતિક પ્રકૃતિ એટલે કે ત્રિગુણી માયા, જે પ્રમાણે જાગૃતિ માતાજી કીધું ને આપણે, એની સાથે જ આપણે સંઘર્ષ કરીએ છીએ. કારણ કે જેવો આપણે શરીરની અંદર એ આત્મા પ્રવેશે, તરત ને તરત એ જીવાત્મા આપણે જીવિત થઈ જાય, અથવા તો ચાલતું ફરતું થઈ જાય, અથવા તો બધું ફીલ કરવા માંડે, રોવે, દુઃખ થાય, અને ક્યાંક ને ક્યાંક અડે તો એને દુઃખ, આ બધું કંઈક ને કંઈક એને સ્પંદન ને બધું થયા કરે તમારે. અને એ તરત ને તરત પછી શું છે? ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવી જાય છે. અને ત્રિગુણી માયાના જેવો પ્રભાવ હેઠળ આવે છે, એના ઉપર એનો પ્રભાવિત થઈને સતોગુણ, રજોગુણ, તમોગુણમાં એ દોરડાથી બંધાઈ જાય છે, અને પોતે પછી સંઘર્ષ કરે છે. અને પછી શું કહે છે ભગવાન? કે અને તેના, હવે આ અહીંયા પણ તેના એટલે કોના? કોણ કહેશે? તેના સંસાધનોનો ઉભો કરે છે. અહીંયા તેના એટલે કોના? હરે કૃષ્ણ. ભૌતિક પ્રકૃતિના પ્રભુજી. હા, અહીંયા પણ જો હવે અહીંયા જે તેના કીધું ને, આ ભૌતિક પ્રકૃતિ, તો આ ભૌતિક પ્રકૃતિમાં હવે ત્રિગુણી માયા નથી આવતી. આમ જોવા જાવ ને તો આ ભૌતિક પ્રકૃતિમાં શું હોય છે? બધું અલગ અલગ ચીજ વસ્તુ હોય છે, જગ્યાઓ હોય છે, માણસો હોય છે, બધું હોય છે ને તમારે. અને એના સંસાધનો, તો આ બધું એના સંસાધનો થઈ ગયા. આપણે પછી શું કરીએ છીએ? માણસોના સંપર્કમાં આવીએ છીએ, જગ્યાઓના સંપર્કમાં આવીએ છીએ, અથવા તો આપણે ચીજ વસ્તુના સંપર્કમાં આવીએ છીએ. તો આ પણ તો ભગવાનની અપરાશક્તિ રહેલી છે, જે બધા એ 5 તત્વોમાંથી એમાંથી બનેલી હોય છે. એના જ બધા સંસાધનોનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ એક જ શ્લોકમાં આપણે ભૌતિક પ્રકૃતિનો 2 અલગ અલગ રીતે મિનિંગ લેવાનો છે. પહેલા જયારે આપણે સંઘર્ષ કરીએ છીએ, સંઘર્ષ કોની સાથે છે? તો કે ત્રિગુણી માયાની સાથે સંઘર્ષ છે.
અને જે આપણે ઉપભોગ કરીએ છીએ એ ઉપભોગના મતલબમાં શું છે કે ભાઈ આ ભૌતિક દુનિયામાં જે આપણને બધી ચીજ વસ્તુઓ, જગ્યાઓ, માણસો, જે બધી ચીજો આપણે ભોગવીએ છીએ અથવા એનો સાથ સંગાત માણીએ છીએ એના સંદર્ભમાં આપણે લેવાનો છે. ક્લિયર? શું કહો છો આ બધા? હરે કૃષ્ણ પ્રભુજી. જી માતાજી, બોલો. હા, એટલે આ બધું પરા ને અપરા શક્તિમાંથી જ બધું કહેવાય ને, એવું ને? આધ્યાત્મિક શક્તિમાંથી બધું આવ્યું ને, અપરા ને પરા. અપરાશક્તિમાંથી બધું નિકૃષ્ટ ચીજ આવી. આપણે જેમ કે કહીએ ને કે ભાઈ ચીજ વસ્તુઓ આવી અને જગ્યાઓ આવી તમારે. અને ભગવાનની જે પરાશક્તિ જે છે એમાંથી બધા આપણે જીવિત તત્વો આવ્યા તમારે. આવ્યું ભગવાનની શક્તિમાંથી. બરાબર છે આપની વાત. ઓકે, હવે આપણે આગળ જોઈએ તો 6થા શ્લોકમાં ભગવાન આપણને કહે છે, સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. હમણાં જે પાયલ માતાજીએ કીધું ને કે આ બધું આવ્યું ક્યાંથી, તો ભગવાન જ અહીંયા આપણને સ્પષ્ટીકરણ કરે છે કે જે કાંઈ પણ અસ્તિત્વમાં રહેલું છે એ બધું આ ભગવાનની બે શક્તિઓમાં જ રહેલું છે. આ બે શક્તિ સિવાય આ ભૌતિક દુનિયામાં અથવા તો આ મૃત્યુલોકમાં બીજું કંઈ છે જ નહીં તમારે. દેવી દેવતાઓ છે ને આપણે આ મૃત્યુલોકમાં નથી તમારે આમ જોવા જાવ તો, એ લોકો બધા ઉચ્ચતર લોકમાં છે. અને દેવી દેવતાઓ જે છે ને એ ભગવાનની અંતરંગ શક્તિ આવે છે પાછી. અને આ ભૌતિક પ્રકૃતિ પણ છે ને થોડે ઘણે અંશે આપણે ભગવાનની તટસ્થ શક્તિથી કહી શકીએ અને આંતરિક શક્તિનો પણ એક આપણે ભાગ કહી શકીએ. કારણ કે જ્યારે ભગવાનમાંથી શક્તિ ઉદ્ભવે છે ત્યારે આંતરિક શક્તિ થઈ ગઈ. અને ઉદ્ભવ્યા પછી ભગવાને શું કર્યું છે, બધા અલગ અલગ અધિષ્ઠાતા દેવોને આપણે સોંપી દીધી છે. જેમ કે બ્રહ્માજી આપણે રજોગુણના અધિષ્ઠાતા કહેવાય છે. પછી આપણે શંકરજી આપણે તમોગુણના અધિષ્ઠાતા કહેવાય છે. વિષ્ણુ આપણે સતોગુણના અધિષ્ઠાતા કહેવાય છે. એટલે કે એવી રીતે પછી ભગવાને બધાને અલગ અલગ ડિસ્ટ્રીબ્યુટ કરી દીધેલું છે. પણ અલ્ટિમેટલી જે કાંઈ પણ જે છે આ બધું ઉદ્ભવ જે થાય છે એ ભગવાનની આજે બે શક્તિઓ બતાવ્યું એમાંથી જ થયેલું છે. પર્ટિક્યુલરલી આ મૃત્યુલોકમાં અથવા તો આ પૃથ્વીલોક ઉપર. અને આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે, હવે અહીંયા ભગવાન જો તમને ભૌતિક અને આધ્યાત્મિક બે અલગ અલગ બતાવે છે. સૌથી પહેલા ભગવાને અહીંયા જે જીવોનું ઉદ્ભવ સ્થાન બતાવી દીધું એ આ ભગવાનની શક્તિઓમાંથી બતાવ્યું. હવે અહીંયા ભગવાન આપણને આધ્યાત્મિક જે બતાવે છે એમાં બધા દેવી દેવતાઓને બધા આવેલા છે આપણે. અને ભગવાન જેમ કે રાધા રાણી છે એ પણ ભગવાનની આંતરિક શક્તિ છે, એ પણ એક આધ્યાત્મિક છે તમારે. એટલે કે આ જગતમાં જે કાંઈ આધ્યાત્મિક અને ભૌતિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જાણ. જ્યારે આપણે જાણીએ છીએ કે મહાપ્રલય થાય છે ત્યારે પણ બધું ગર્ભોદક્ષાએ વિષ્ણુમાં અંદર સમાઈ જાય છે તમારે. અને એ પણ એનું પણ કારણ કોણ છે, તો કે ભગવાન જ છે. ભગવાને ભલે તમોગુણનું આપણે અધિષ્ઠાતા ભગવાન શંકરને બનાવેલા છે, એને જવાબદારી સોંપેલી છે કે ભાઈ મહાપ્રલય તમારે સર્જવાનો છે તમારે. તો જ્યારે મહાપ્રલય થાય છે ત્યારે પણ પછી જે બધા જીવો હોય છે એ ક્યાં જાય છે, તો કે વિષ્ણુ જે છે એમાં જ પોતે ગર્ભોદક્ષાએ વિષ્ણુમાં જ બધા સમાઈ જાય છે તમારે. એટલા માટે ભગવાન કહે છે કે ઉત્પત્તિ થતા વિનાશરૂપ મને જ જાણ. પછી ભગવાન આપણને 7મા શ્લોકમાં બતાવે છે. 7મો શ્લોક આપણે કહી શકીએ કે બહુ મહત્વનો છે આપણે, જેમાં ભગવાન આપણને ખુલ્લે આમ કે છે, એકદમ છડે ચોક કે છે કે ભાઈ મારા કરતા ઉપર સર્વોપરી સર્વોચ્ચ સર્વોત્તમ કોઈ કરતા કોઈ જ નથી. એટલે કે છે હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ અથવા સત્ય નથી. અને જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. સર્વ કંઈ એટલે કે શું? જે ભગવાને આપણને આગલા શ્લોકમાં બતાવ્યું ને, જે કાંઈ પણ ભૌતિક અને અસ્તિત્વ છે તમારે, એ બધાનો આધાર કોણ છે, તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ છે. અને એના સંદર્ભમાં જેમ આ મોતીની માળાનું એક્ઝામ્પલ આપે છે, આપણે મોતીની માળા શું હોય, કેમ કે દરેકે દરેક મોતી આપણે એક દોરાના અથવા તો એક ધાગાના ઓલા તાંતડે બંધાયેલી હોય તમારે. હવે એ ધાગો અને દોરો છે ને જ્યારે આપણને આખી માળા બની જાય ત્યારે આપણને દેખાતો ન હોય તમારે. તો એવી જ રીતે પણ ભગવાનનો બધી ચીજોમાં વાસ રહેલો છે, કણકણમાં ભગવાનનો વાસ રહેલો છે. બધી જગ્યાની ભગવાનની હાજરી છે, બધી જગ્યાએ ભગવાનની મોજૂદગી છે. પછી ભૌતિક હોય કે ગમે તે આધ્યાત્મિક હોય તમારે. કોઈ ચીજ એવી વસ્તુ નથી, કોઈ જગ્યા એવી વસ્તુ નથી અથવા તો કોઈ વ્યક્તિ નથી કે જેમાં ભગવાન સાથે સંકળાયેલી ન હોય અથવા તો ભગવાનનો એમાં વાસ ન રહેલો હોય તમારે. અથવા તો ભગવાન જ એને ધારણ કરે છે, ભગવાન જ બધાના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે. આ રીતે ભગવાને કીધું કે બધું ભગવાનને આધારે રહેલું છે. હવે જેમ અહીંયા દોરો ન દેખાતો હોય, ધાગો ન દેખાતો હોય, તો હવે કેવી રીતે ભગવાનની બધી ચીજોમાં હાજરી રહેલી છે એ ભગવાન હવે આપણને બતાવે છે. તો આના સંદર્ભમાં પણ આપણી દિવ્ય આપણે આના ભૌતિક ઇન્દ્રિયોને આપણે કનેક્ટ કરી શકીએ છીએ. જેમ કે હે કુંતી પુત્ર, હું પાણીમાં શ્વાસ છું.
પાણીમાં જે આપણે પાણી પીએ છીએ બધા પાણીમાં આપણને સ્વાદ આવે છે. કે સ્વાદ ક્યાંથી આવે છે? સ્વાદ કોણ નાખવા ગયું પાણીમાં? આપણે જેમ કે માની લો એક ગામથી બીજે ગામ કોઈ કામ વેપાર ધંધા માટે બી જઈએ ત્યારે પણ ત્યાં પણ આપણે પાણી પીએ છીએ. આપણે ઘણી વાર નથી કહેતા કે ભાઈ આ ગામનું પાણી થોડું ભારે લાગે છે, આ ગામનું પાણીનો સ્વાદ થોડોક અલગ લાગે છે, આ ગામનું પાણીનો સ્વાદ બહુ મીઠો લાગે છે. તમારે આપણે બધા અલગ અલગ રીતે નથી. અહીંયા હું નેચરલ પાણીની વાત કરું છું, ઓલું બોટલ વોટરની વાત નથી કરતો કે કોઈ મિનરલ અથવા એવી વોટરની વાત નથી કરતો. તમારે નેચરલ વોટરની વાત કરું છું. તમારે જે આપણે કહે ને કે નળમાં આવતું હોય અથવા તો વહેતી નદીમાંથી આપણે પાણી પીતા હોઈએ કે તમારે તો એ બધા પાણીમાં સ્વાદ રહેલો છે. તો હવે આપણે પીએ તો છીએ, સ્વાદ માણીએ છીએ, આપણી ઇન્દ્રિયોને ગમે પણ છે, પણ એ સ્વાદ તો દિવ્ય થઈ ગયો ને. જેમ ભગવાને કીધું ને, ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય બંને તને સમજાવીશ. તો આ સ્વાદ છે એ દિવ્ય છે. અને આપણે જેને ભૌતિક ઇન્દ્રિયો દ્વારા આપણે જે માણીએ છીએ, પીએ છીએ, તમારે એ ભૌતિક થઈ ગયું. તમારે અથવા જે પાણીને પીએ છીએ એ ભૌતિક, પણ એનો સ્વાદ જે આપણે અંદર જાય છે તમારે એ થઈ ગયો દિવ્ય. એવી જ રીતે ભગવાન આપણને કહે છે કે સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છો. આપણે જેમ કે આપણો મોબાઈલ હોય છે, આપણે મોબાઈલને આપણે ફ્રિકવન્ટલી ચાર્જ કરવો પડે છે. આજકાલ થોડી ઘણી હાઈ એન્ડ મોબાઈલ આવી ગયા છે, બહુ પાવરફુલ બેટરી આવી ગઈ છે, અને ઓછો વપરાશ હોય તો કદાચ 2-3 દિવસે ચાર્જ કરવો પડે. પણ એ જ હાઈ એન્ડ મોબાઈલનો પણ જો બહુ વધારે વપરાશ હોય તમારે, તો એ લોકો પણ શું પાવર બેંક લઈને ચાલે છે ને, એક જ દિવસમાં એને 2-3 વાર ચાર્જ કરવો પડે. તો ભાઈ આ જો આવા નાની નાની ચીજોને પણ આપણે ચાર્જ કરવી પડતી હોય તો આપણને જે કેટલા વર્ષોથી અથવા અનાદિકાળથી જે આપણને સૂરજનો તડકો મળી રહ્યો છે, પ્રકાશ મળી રહ્યો છે, એને કોણ ચાર્જ કરવા જાય છે? આપણે સૂર્યની આપણને ઉષ્ણતા મળે છે, સૂર્યની ગરમી મળે છે. અત્યારે જેમ કે શિયાળો ચાલે છે, જરાક એવો સૂરજ ઉગે આપણને કેવું ગમે આમ તમારે? આ જરાક હવે કમ્ફર્ટેબલ લાગે છે તમારે, નહીં તો બહુ ઠંડી લાગતી હતી તમારે. અને સૂર્યના પ્રકાશ માટે આપણે કેટલા અધીરા થઈએ છીએ તમારે, એની ઉષ્ણતા મેળવવા અને એના માટે. તો એ આપણી ઇન્દ્રિય ગમ્ય થઈ ગયું, ભૌતિક ઇન્દ્રિયો થઈ ગઈ. આપણે થોડી ઘણી આપણને ગરમાશ લાગે, પણ એ જે સૂર્યનો જે પ્રકાશ અને આપણી પાસે જે ઉષ્ણતા પહોંચી રહી છે એ તો દિવ્ય થઈ ને. ક્યાંથી પહોંચી રહ્યો છે? ભગવાન પોતે કહે છે કે ભાઈ હું જ સૂર્યનો પ્રકાશ છું અને ચંદ્રનો પ્રકાશ પણ હું જ છું. હવે જેમ કે ઉનાળો આવશે ત્યારે એ સૂર્યનો પ્રકાશ આપણને નહીં ગમે તમારે, અને ચંદ્રનો છાંયો અને શીતળતા આપણને ગમશે તમારે. તો આપણું ઇન્દ્રિય ગમ્ય થઈ ગયું, પણ એ પણ ચંદ્રની છાયા અને શીતળતા પણ આપણને ક્યાંથી મળે છે? તો ભગવાન કહે છે કે મારામાંથી જ આવે છે તમારે. વૈદિક મંત્રોમાં ઓમકાર છું. આપણે ઓમ કરીને ઉચ્ચારણ કરીએ છીએ બધા મંત્રોની બધાનું તમારે, તો એ ઓમકાર આવ્યો ક્યાંથી તમારે? સૌથી પહેલા આપણે બ્રહ્માજીને આપણે ઓમકાર જ મળ્યું હતું ને. તો આવી રીતે આપણા બધા શાસ્ત્રોમાં અને વેદોમાં જે બધા મંત્રો જે છે ઓમકારથી શરૂ થાય છે, તે ઓમ પણ ભગવાન દ્વારા આપણને મળેલું છે. અને હું આકાશમાં શબ્દ, એટલે કે ભાઈ આકાશના સંદર્ભમાં શબ્દ અથવા જે ધ્વનિ આપણે પસાર થાય છે, જે આપણે થોડું ઘણું આગળ ડિસ્કસ કર્યા તમારે, પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશના સંદર્ભમાં, એ બધું ક્યાંથી થાય છે તમારે? કોની શક્તિ દ્વારા બધું આપણે પસાર થઈ રહ્યું છે? તો ભગવાન કહે છે આકાશમાં શબ્દ પણ હું જ છું, તથા મનુષ્યમાં સામર્થ્ય હું છું. મનુષ્યમાં સામર્થ્યનો મતલબ શું? આજે જેમ કે ભગવાન પાસે ઐશ્વર્ય છે, માની લો મનુષ્ય પાસે પણ થોડો ઘણો પૈસો હોય, થોડી ઘણી સુંદરતા હોય, આપણને થોડું ઘણું બળ એને પાસે આવી જાય, થોડું ઘણું જ્ઞાન આવી જાય તમારે, તો આપણી પાસે આવી સુંદરતા હોય, પૈસો હોય, વૈભવ હોય, જ્ઞાન હોય, થોડું ઘણું આપણે ત્યાગ ભાવના કેળવી લઈએ, તો આ બધું પણ જે આપણામાં અંદર રહેલું છે એ પણ કોના થકી આવેલું છે? આપણે ભૌતિક દ્વારા એને આપણે સમજી શકીએ છીએ કે ભાઈ ઓહ, મેં તો આટલી બધી ડિગ્રી પ્રાપ્ત કરી લીધી, પ્રોફેશનલ ડિગ્રી પ્રાપ્ત કરી લીધી છે, મારામાં આટલું જ્ઞાન આવી ગયું છે તમારે, હું આટલી સરસ દેખાવ છું, હું આટલો સરસ હેન્ડસમ છું તમારે, મારી પાસે આટલો પૈસો છે, મારી પાસે આટલો વૈભવ છે. આ બધું ભૌતિક થઈ ગયું. અરે ભાઈ, પણ એ આવ્યું ક્યાંથી? ભગવાનની કૃપા થઈ ને. હવે આ જ દિવ્ય ભાવ જો આપણે ભૂલી જઈએ અને જે કાંઈ પણ આપણી પાસે બધું છે, સ્વામિત્વ ભાવ કેળવીએ, ભોગતા ભાવ કેળવીએ, કર્તા ભાવ કેળવીએ, તો આપણે મિથ્યા અહંકારમાં આવી ગયા. પણ આ જ બધું હોવા છતાં પણ આપણે ભગવાનની સાથે કનેક્ટ થયેલા હોય અને વિચારે કે ના ભાઈ, આ તો ભાઈ ભગવાનની કૃપા છે. કાંઈક એવા કર્મો કર્યા હશે કે જે અત્યારે હું ભોગવી રહ્યો છું તમારે, અને એમાં પણ મારું નુકસાન જ છે, કારણ કે મારા ત્યારે એમાં પણ હું ભોગવવામાં પણ મારા પુણ્ય કર્મો ક્ષીણ થાય છે તમારે, અને હું ભગવાનથી છેટો થઈ જાઉં છું, ભગવાનને દૂર થઈ જાઉં છું ભગવાનથી. એટલે કે આ ભોગવવામાં, માણવામાં, સ્વામિત્વ કેળવવામાં પણ મને કોઈ ફાયદો નથી આમ જોવા જાવ તો. ઉલટાનું ભગવાનને આસ્થા હશે, ભગવાનથી તો દૂર જ થાવ છું ને તમારે.
આવું જ્યારે સમજણ કેળવીએ ત્યારે આપણે કહી શકીએ કે ભાઈ આપણે સાચા અહંકારમાં છીએ. એટલે કે આ બધું જે કાંઈ પણ આપણામાં સામર્થ્ય રહેલું છે પણ બધું ભગવાનની જ કૃપા છે, ભગવાનની દેન છે. હવે પછી ભગવાન આપણને 9મા શ્લોકમાં કહે છે કે હું પૃથ્વીની આદ્ય સુગંધ. આદ્ય સુગંધ એટલે કે શું? બેઝિક અથવા તો શરૂઆતની સુગંધ, ઇનિશિયલ સુગંધ. આપણે જેમ કે પૃથ્વીમાં આપણે બધા બીજ વાવીએ છીએ, અલગ અલગ ફળના, અલગ અલગ શાકભાજીના અને બધા કાંઈ પણ તમારે, અને બધામાં અલગ અલગ સુગંધ હોય છે. માનસી માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી એટેન્ડન્સ ભરી દઈએ આપણે. તો જેમ કે અલગ અલગ પ્રકારના બધા જે બીજ વાવ્યા, શાકભાજીના બીજ વાવ્યા, ફળોના બીજ વાવ્યા, ફૂલોના બીજ વાવ્યા, અને બધામાં છે ને અલગ અલગ પ્રકારની સુગંધ આવે છે. તમારે ફૂલના બીજ વાવ્યા તો એમાંથી જે ફૂલ ઉગે, ગુલાબ ઉગે, કમળ ઉગે, જે કાંઈ પણ હોય એની સુગંધ અલગ હોય છે. તમારે શાકભાજી જે આપણે વાવે, શાકભાજી ઉગે તો શાકભાજીમાં પણ કંઈક ને કંઈક સુગંધ રહેલી હોય છે. બધા ફળોમાં પણ કંઈક ને કંઈક સુગંધ હોય છે, કલર હોય છે, સ્વાદ હોય છે. આ બધું થાય છે ક્યાંથી? બધું મળે છે ક્યાંથી? પૃથ્વી તો એક જ છે ને, જમીન તો એક જ છે ને, બીજ અલગ અલગ છે, બરાબર છે. તો એ જે આપણે માની લઈએ બીજ વાવીએ છીએ, એ બીજમાં શું સુગંધ હોય છે? આજે જેમ કે ગુલાબનું આપણે બીજ વાવ્યું તો એમાંથી જે ગુલાબનું ફૂલ નીકળ્યું અને ગુલાબના ફૂલની જે સુગંધ આપણને મળે છે, અને તમે એ બીજને તમે કાઢો હવે, અથવા તો એ બીજ લ્યો હાથમાં અને ગુલાબનું ફૂલ લ્યો, તમારે આ બેમાં તમને શું એ સુગંધ જોવા મળશે? જે તમારે ગુલાબના ફૂલમાં સુગંધ છે એ બીજમાં સુગંધ છે? તો કે ના, નથી. તો પછી સુગંધ ક્યાંથી જનરેટ થઈ તમારે? તો ભગવાન કહે છે પૃથ્વીની આદ્ય સુગંધ છે. એટલે કે આપણે જમીનમાં જે બીજ વાવ્યા, પછી જે ખાતર નાખ્યું, એનું જે આપણે ભરણ પોષણ કર્યું, એનું બધું આપણે સરસ રીતે ઉગાડ્યું, બધું કર્યું તમારે, ને પછી જયારે આપણા હાથમાં ગુલાબનું ફૂલ આવ્યું અને એમાં જે સુગંધ આવી, તો આપણે તો કોઈ સુગંધ નાખવા નહોતા ગયા ને. આપણે શું કોઈ એવા કોઈ કેમિકલ નાખ્યા હતા, ગુલાબની સુગંધ વાળું કેમિકલ કે કઈ ઉલટાનું નાખીએ તો એ બીજે આપણે કહે ને કે નાશ પામે તમારે. તો આ બધી સુગંધ પણ ક્યાંથી આવી? ભગવાન કહે છે કે સુગંધ પણ તો હું જ છું. અને આ જે સુગંધ જે છે એ દિવ્ય થઈ ગયું, અને જે ગુલાબનું ફૂલ છે એ આપણે ભૌતિક થઈ ગયું તમારે. એટલે કે દરેકે દરેક ચીજમાં જેમ ભગવાને કીધું ને, ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય બંને જ્ઞાનો તને સાથે આપીશ. બધું ચીજ ભગવાન પેરેલલ ચલાવે છે અહીંયા. અને અગ્નિની ઉષ્ણતા શું? આજે જેમ કે અગ્નિ હોય, નાનામાં નાની અગ્નિ હોય, દીવા સળીને પણ આપણે પેટાવીએ, કંઈક ને કંઈક આપણને ગરમાશ લાગે ને. હવે જેમ કે કોઈ આપણે કહીએ કે ભાઈ ચાલ અગ્નિ લઈ આવ તું મારા માટે, તો એ અગ્નિ શેમાં લાવે તમારે? એવી કોઈ ચીજ વસ્તુ તો નથી કે ચાલો અગ્નિમાંથી કબાટમાંથી બહાર કાઢી અને અગ્નિ હું લઈ આવ્યો તમારે. આપણે કઈક રીતે આપણે અગ્નિ પ્રગટાવવા માટે કંઈક આપણે કરવું પડે, અને એ જે અગ્નિ પ્રગટાવી એ પણ આપણે શેમાં આપણે રાખેલી હોય તમારે. આજે જેમ કે દીવામાં આપણે દિવેલ રાખીએ અને પછી આપણે દીવો પ્રગટાવીએ તમારે, તો એ દીવામાંથી અગ્નિ તમારે પ્રગટ થઈ તમારે, દીવાસળીમાંથી અગ્નિ પ્રગટ થઈ તમારે. તો એ બધામાંથી અજવાળું પણ આપણને આપે છે, અને આપણને પ્રકાશ પણ આપણે થોડી ઉષ્ણતા અથવા ગરમી આપે છે. તો એ જે આપણે થયું તમારે, આજે જેમ કે દીવો થઈ ગયો આપણે ભૌતિક, અને એ જે દીવાની જે ઉષ્ણતા હોય અને દીવો જે આપણને પ્રકાશ આપે એ થઈ ગયું દિવ્ય. દીવાસળી છે, દીવાસળીને આપણે પ્રગટાવી તો દીવાસળી થઈ ગઈ તમારે ભૌતિક, અને દીવાસળીને જે આપણે પ્રગટાવી એમાંથી જે અગ્નિ અને ઉષ્ણતા અને જે પ્રકાશ થયો એ થઈ ગયું દિવ્ય. હું જીવ માત્રનું જીવન છું. હવે અહીંયા જીવ એટલે શું? તો કે ભાઈ આત્મા. જ્યાં સુધી એ શરીરમાં આત્મા ન પ્રવેશે ત્યાં સુધી આપણે માની લો કોઈ કે ભાઈ આપણું શરીર તો આ બધા કેમિકલ ને પાણી ને આનાથી બધાથી બનેલું છે, તો આપણે એને કહીએ કે ભાઈ ઠીક છે, તારી વાત બરાબર છે. તારે કેટલા ગ્રામ પોટેશિયમ જોવે છે, કેટલા ગ્રામ કેલ્શિયમ જોવે છે, કેટલા ગ્રામ તને આયરન જોવે છે, જેનું બધું એટલું તને આપી દઉં છું મટીરિયલ. તને પાણી કેટલું જોવે છે, પાણી આપી દઉં છું તને. આ બધામાંથી હવે તું એક કામ કર, મને એક જીવતું ચાકતું ચાલતું ફરતું મને શરીર તું બનાવી દે. બનાવી શકવાનું છે શરીર તમારે? નહીં બનાવી શકે, કોઈ નહીં બનાવી શકે શરીર તમારે. તો એ જે શરીર તો ચાલતું ફરતું છે એ શેના કારણે છે? તો કે ભાઈ એમાં આત્માનું જયારે નિરૂપણ થાય છે ત્યારે જ ને. તો એ જ તો આપણું જીવન છે. આ શરીર જે ચાલતું ફરતું છે આત્માના કારણે તો ટકેલું છે, ને આત્મા પણ ભગવાનની પરાશક્તિ જે છે આપણે. અને જેવી આત્માની નીકળશે તો આ શરીર તો એકદમ નીચે પડી જશે તમારે. એક ડગલું પણ નહીં ચાલી શકે આપણે કહીએ ને તો. આ તથા તપસ્વીનું તપ છે. એટલે કે જેમ ભગવાને કીધું ને કે ભાઈ બધા મનુષ્યમાં સામર્થ્ય શું, તો માની લો આવી કોઈક રીતે કોઈ તપસ્વી હોય અથવા એવું તપ કરતા હોય તમારે, તો એ તપ પણ તો કોના પ્રતાપે કરી રહ્યા છે તમારે? ભગવાનની જ કૃપા છે ને તમારે, તો જ થઈ રહ્યું ને.
મનુષ્યનું સામર્થ્ય અને તપસ્યાનું તપ એક રીતે તમે બંને કમ્પેર કરી શકો. બધું ભગવાનની કૃપા છે તો જ આપણે બધું પ્રાપ્ત કરી શકીએ છીએ. એક જાતનું તપ અથવા ત્યાગ એ પણ આપણે 6 ઐશ્વર્યમાંનો એક છે ને, જે ભગવાનનો. આવો કોઈ પણ ઐશ્વર્ય આપણામાં થયેલો હોય અથવા આપણને મળેલો હોય ને, ભગવાનની કૃપાથી જ આપણને મળેલું છે તમારે. હજી ભગવાન હવે આપણને 10મા શ્લોકમાં બતાવે છે કે હે પૃથાપુત્ર, જાણી લે કે હું સર્વ જીવોનો આદિ બીજ છું. એટલે કે ભાઈ, જેમ ભગવાને આપણને બતાવ્યું ને કે બધી ચીજોને ધારણ કરનાર પણ હું જ છું અને બધી ચીજો મારા થકી જ છે અને બધાનો નાશ પણ હું જ છું તમારે. તો ડેફિનેટલી આપણા બધાનું આદિ બીજ એટલે કે બીજ પ્રદાતા પિતા પણ ભગવાન પોતે છે. આ ચીજ ભગવાન આપણને 14મા અધ્યાયમાં ફરીથી આપણને કહે છે. જ્યારે ગુણત્રય વિભાગીઓ સમજાવશે ને ત્યારે આપણે એને ડિટેલમાં લેશું કે કેવી રીતે ભગવાન આપણા બીજ પ્રદાતા પિતા છે તમારે, અને આ ભૌતિક પ્રકૃતિ છે આપણી માતા છે તમારે. બુદ્ધિમાનોની બુદ્ધિ છો, જેમ કે આપણે એક જાતનો 6 ઐશ્વર્યમાંનો એક જ ઐશ્વર્ય થઈ ગયો. જે અમરીસાન પ્રભુજી શું કહેશો? 14.4 કહે છે ને 14.4 કહે છે કે હા, બધાનો હું બીજ પ્રદાતા પિતા હું છું. બરાબર. સરસ પ્રભુજી, ધન્યવાદ. આપણે છે ને બહુ સરસ મજાનો ફાયદો છે. આપણે આવા વરિષ્ઠ ભક્તો આપણી સાથે હોય, રિપીટર તરીકે હોય, ક્યાંક આપણે ચૂકી જઈએ, ક્યાંક આપણી ભૂલ થતી હોય, તરત આપણને શું છે માર્ગદર્શન મળી જાય, સલાહ સૂચન મળી જાય તમારે, અથવા તો વચ્ચે વચ્ચે કંઈક ને કંઈક આવું ઇનપુટ પણ મળી જાય આપણને. ધન્યવાદ પ્રભુજી. તો જેમ અહીંયા ભગવાન કહે છે કે બુદ્ધિમાનોની બુદ્ધિ છું. હવે જેમ કે બુદ્ધિ અથવા જ્ઞાન, તો ભગવાનના 6 ઐશ્વર્યમાંનું એક જ છે ઐશ્વર્ય. તો આપણામાં પણ જે કાંઈ પણ થોડી ઘણી બુદ્ધિ આપણને પ્રાપ્ત કરેલી છે, એ બુદ્ધિ પણ તો ભગવાન દ્વારા જ આપણને પ્રાપ્ત થયેલી છે. એ જ બુદ્ધિનો જ આપણે અહંકાર કેળવીએ, ઓહો મારી બુદ્ધિ તને ખબર છે, કોઈ ન કરી શકે ને હું કરી શક્યો, ત્યારે મેં ત્યાં જઈને એવું જ્ઞાન વાપર્યું, એવી બુદ્ધિ આપી, એવી આઈડિયા આપી, તો જ એ કામ પાર પડી શક્યું. નહીં તો મોટા મોટા દિગ્ગજ ત્યાં બેઠા હતા, એ લોકો કામ જ પાર નહોતા પડી શકતા, અટકાયેલા હતા તમારે. અરે ભાઈ, આપણને આજે બુદ્ધિ આપી, આવડત આપી, લાયકાત આપી, કાબિલિયત આપી, પણ તો ભગવાનની દેન છે. એના માટે અહંકાર શું કેળવવાનો કે મેં કર્યું, મારા કારણે થયું. ભગવાને ભાઈ આપણને નિમિત્ત બનાવેલો છે. ઇવન એ નિમિત્ત બનાવ્યો છે ને, એના માટે પણ આપણે કૃપા માનવી જોઈએ ભગવાનને. ભગવાન, તે કમસે કમ મને લાયક તો ગણ્યો, તે મને કંઈક નિમિત્ત તો બનાવ્યો કે જેથી હું કંઈક તો કરી શક્યો. અધરવાઇઝ મારામાં શું આવડત છે, મારામાં શું લાયકાત છે, મારામાં શું કાબિલિયત છે, કાંઈ કરતા કાંઈ નથી તમારે. અને સર્વ શક્તિશાળી પુરુષોનું તેજ હું છું. આ પણ એક જાતનું ઐશ્વર્ય જ છે. આપણે જે લોકો શક્તિશાળી ને બધા હોય છે, હજી ભગવાન આપણને આગળ કહેશે કે બળવાનોનું કેવું બળ છે ભગવાન આપણને. આપણને આજે એક શક્તિ હોય, કોઈક એવું આપણને માની લો, એ શક્તિ આપણને હોઈ શકે પૈસાની શક્તિ હોઈ શકે એ શક્તિ આપણને હોદ્દાની શક્તિ હોઈ શકે એ શક્તિ આપણને જ્ઞાનની શક્તિ હોય. તો આ કોઈ પણ રીતે આપણને આ બધી રીતે શક્તિ પ્રાપ્ત થઈ શકે છે. તો આ બધી પણ શક્તિ આપણને ક્યાંથી મળેલી હોય તમારે? ભગવાન દ્વારા જ મળેલી છે ને આપણને. પૈસાની શક્તિ કયો, જ્ઞાનની શક્તિ કયો, કે હોદ્દાની શક્તિ કયો, આજે તમારે બધું ભગવાન દ્વારા જ આપણને પ્રાપ્ત થયેલું હોય છે. હજી ભગવાન આપણને 11મા શ્લોકમાં કહે છે, તો આને અહીંયા ફરીથી પાછું આપણે જેમ હિરલ માતાજી કીધું ને, દ્રવ્ય અને ઇન્દ્રિય ગમ્ય, આમાં પણ આપણે કનેક્ટ કરી શકીએ. માની લો આપણી પાસે અત્યારે સુખ અને સમૃદ્ધિ છે, આપણી પાસે એવો હોદ્દો છે, આપણી પાસે એવો ડિગ્રીઓ અને બધું છે, એ બધું ભૌતિક થઈ ગયું. પણ એની પાછળ મેળવવા માટે જે આપણને જ્ઞાન, બુદ્ધિ ને બધું જે પ્રાપ્ત કરવું પડે તમારે, એ ભગવાન દ્વારા થયેલું છે. તો એ દિવ્ય થઈ ગયું તમારે. પછી ભગવાન હવે 11મા શ્લોકમાં કહે છે કે હું બળવાનોનું કામ તથા વાસના રહી. એટલે કે શક્તિશાળી અને બળવાન તો ઘણા હોય તમારે, પણ એમાં પણ શું કામ અને વાસના રહિત બળ છું. એટલે કે સતોગુણી બળ છે આપણે કહીએ ને. આજે જેમ કે માની લો કોઈ વ્યક્તિ થોડીક શક્તિશાળી હોય તમારે, અને એ શક્તિનો પોતે ખોટો ઉપયોગ કરે. એની પાસે કોઈ એવા શસ્ત્રો આવી જાય, અથવા તો એવો કોઈ હોદ્દો આવી જાય, અથવા તો કોઈક એવી શક્તિ આવી જાય કે જેથી કરીને બીજા લોકોને લૂંટવામાં પોતે એનો ઉપયોગ કરતો હોય તમારે, બીજા કોઈના શારીરિક હાનિ પહોંચાડતો હોય તમારે, અને પોતાના ફાયદા માટે એવી રીતે બધું કરતો હોય તમારે, તો એ કામ વાળું થઈ ગયું તમારે. અને વાસના રીતબળ એટલે કે માની લો કોઈ વ્યક્તિ પાસે એવો પ્રકારનો કોઈ હોદ્દો અથવા તો કોઈક એવું શક્તિ આવી ગઈ, અને એને કોઈક એના પાસે એવી કોઈ સ્ત્રી હોય કે કોઈ, માની લો બંને રીતે આપણે ઉપયોગ કરી શકીએ આજે, કારણ કે કલયુગમાં બધું થાય છે તમારે. આપણે એક તરફ કોઈ ન લઈ શકીએ કે ભાઈ પુરુષ જ આવી રીતે સ્ત્રીનો દુરુપયોગ કરે છે. ઘણી વાર હવે તેમ જોવા મળે છે કે સ્ત્રીઓ પણ કોઈ પુરુષનો એમ્પ્લોય કે કંઈક હોય તમારે, એનો પોતે દુરુપયોગ કરતા હોય છે. એટલે કે એક બે વાસના રહિત એકબીજાને એક્સપ્લોઇટેશન કરે, હેરેસમેન્ટ કરે, કંઈક એનો ગેરફાયદો ઉઠાવે તમારે,
તો એવું બળ અથવા તો કઈ કામનું નથી. એવો હોદ્દો અથવા તો એવી અધિકારી એને જે મળેલો છે એનો ગેરફાયદો કરે છે એ સાચું બળ નથી તમારે. એ તો આપણે કહીએ કે 100% તમોગુણી બળ જ છે આપણે. તો પણ અહીંયા ભગવાન આપણને કહ્યું છે, શું કે છે કે ભાઈ જેનું કામ અને વાસના રહિતનું બળ છે. આજે જેમ કે પેલાના વખતમાં એવા ક્ષત્રિયો હતા તમારે. ક્ષત્રિયોનું શું હતું તમારે કે ભાઈ પોતાના રાજ્યમાં કાંઈ પણ આવું ખોટું થતું હોય તરત ને તરત તમારે એની સામે શસ્ત્ર ઉપાડે, એનો વધ કરે અથવા તો એને સાચા માર્ગે દોરવે. તમારે સારી રીતે આપણે એને કહે ને કે ભાઈ પ્રજાનું અને રાજ્યનું અનુશાસન અને બધું પાલન પોષણ ને બધું થતું તમારે. તો આવા જે ક્ષત્રિયો ને આવા જે રાજા હતા એમાં એ લોકોને કોઈ કામ અને વાસના રહિત વગરનું બળ હતું તમારે. આજે જેમ કે આપણે મહાભારતનું યુદ્ધ થયું તમારે, તો જે ધૃતરાષ્ટ્રનું શું હતું, એ રાજા હતા પણ એમાં એનું કામ હતું. શું કામ હતું? તો કે ભાઈ મારા ગાદી પ્રત્યેની ઈચ્છા હતી અને મારા પછી મારા પણ દુર્યોધનને આપણે ગાદી મળે. તો એ સાચું બળ નહોતું તમારે. પણ હવે એ જ મહાભારતના યુદ્ધ પછી જયારે યુધિષ્ઠિર મહારાજ રાજા બને છે તમારે, તો એ આપણે કામ અને વાસના રહિતનું બળ હતું. જી અમરેશ્વર પ્રભુજી શું કહો છો? પ્રભુજી, હાલના કલયુગમાં તો મહારાણા પ્રતાપ અને શિવાજીનું બેસ્ટ ઉદાહરણ લઈ શકાય ને આમાં. મહારાણા પ્રતાપ છે, શિવાજી છે, રાણી લક્ષ્મીબાઈ છે, ઝાંસીની રાણી, આ બધા ઘણા બધા એક્ઝામ્પલ આવે. ઇવન ઘણા છે એમ તો ઘણા ને એટલા બધા છે. ઇવન આપણે મહારાણા પ્રતાપની તો બધા જ ઓર ઓલા થઈ ગયા. આપણે આપણા આઝાદી વખતમાં જેમ કે ભગતસિંહ છે તમારે, આ બધા લોકો પણ રાજગુરુ છે, સહદેવ છે, આ બધા પણ આપણે કામ અને વાસના રહિત બળ હતું ને તમારે. એ બધા પણ દાખલા લઈ શકીએ, ઘણા બધા આવા દાખલા લઈ શકીએ તમારે કે જેને પોતાના દેશ, હવે તમે એમ કહી શકો કે ભાઈ જો દેશને આઝાદી અપાવી એ પણ તો એ લોકોને કામ હતું ને. આજે ભગતસિંહ અને રાજગુરુ અથવા સહદેવ સુખદેવનો પણ આપણે એક્ઝામ્પલ લઈએ, પણ એ સતોગુણી હતું ને તમારે. એ કોઈને નુકસાન પહોંચાડવા માટે તો નહોતું ને તમારે. અહીંયા આપણે મેઇન વાત છે કે કોઈને નુકસાન પહોંચાડવા અથવા તો પોતાના સ્વાર્થ માટે આપણે કંઈ કરતા હોઈએ. આજે જેમ કે ભગતસિંહ ને બધા લોકોએ આપણે પોતાની જીવનની કુરબાની આપી દીધી તમારે. એમાં પોતાનો સ્વાર્થ શું હતો? પોતાનો સ્વાર્થ તો કાંઈ નહોતું ને. એના દેશ માટે એને પ્રેમ હતો અને દેશને આઝાદી મેળવવા માટેનું લક્ષ્ય હતું તમારે. તો ડેફિનેટલી આવા ઘણા બધા દાખલા આપણને મળી શકે. પછી કે જે હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધનું ન હોય તેવું જાતીય જીવન હું છું. તો જો આના સંદર્ભમાં આપણે સમજી શકીએ કે જાતીય જીવન છે ને ખરાબ ચીજ નથી. સૌથી પહેલા તો કારણ કે ભગવાન પોતે કહે છે કે જે ધર્મના સિદ્ધાંતોની જો વિરુદ્ધનું ન હોય, એટલે કે સારું અને સતોગુણી જાતીય જીવન હોય ને, એ ભગવાન પોતે છે. હવે ભગવાન જો પોતે આવી રીતે હોય તમારે, તો પછી આપણે એને ખોટું અથવા અને કે ને કે ભાઈ અલગ રીતે ન જોઈ શકીએ તમારે. એ દિવ્ય જ થઈ ગયું તમારે. અને આને સમજવા માટે આપણે થોડું ઘણું જેમ કે સમજીએ, પહેલાના વખતમાં શું છે, જેમ કે પુત્ર પ્રાપ્તિ અથવા તો સંતાન પ્રાપ્તિ માટે લોકો આપણે જાતીય જીવન કરતા ને. અત્યારે પણ આપણે કહી શકીએ કે થોડે ઘણે અંશે હવે એ નથી કરતા. હવે વધારે છે ને ઇન્દ્રિય સુખ અને પોતાના શરીર સુખ માણવા માટે એ લોકો જાતીય જીવનમાં પ્રવૃત્ત થાય છે. અને પહેલાના વખતમાં શું છે, સંતાન પ્રાપ્તિ માટે એ લોકો જાતીય જીવનમાં પ્રવૃત્ત થતા. અને એના સંદર્ભમાં પણ છે ને આખી આ પ્રોસેસ હતી આપણે કે ભાઈ વડીલોના આશીર્વાદ લેવા, સંતોની આપણે પૂજા કરવી, એવા કોઈ યજ્ઞ કરવા, જેમ કે ગર્ભાધાન સંસ્કાર છે. આ બધા આપણે એક સરસ મજાની પ્રોસેસમાંથી પસાર થતું. અને પછી જે સંતાન થતું ને, એ પણ આપણે છે ને સારું સંતાન થતું તમારે. પણ હવે શું થઈ ગયું છે, અને એક રીતે જોવા જઈએ ને તો એ જાતીય જીવન પણ છે ને એક જાતનો યજ્ઞ છે. આજે જેમ કે પુરુષ અને સ્ત્રીના જયારે લગ્ન થાય છે તમારે, ત્યારે આપણે અગ્નિને પ્રગટાવીએ છીએ. અને જે લગ્ન વિધિ જે છે ને એ પણ એક યજ્ઞ છે તમારે, શાસ્ત્ર પ્રમાણે આપણે. અને પછી જે જાતીય જીવન જે લોકો માણે છે તમારે સંતાન પ્રાપ્તિ માટે, એ પણ એક જાતનો યજ્ઞ છે. તમે કહેશો એ યજ્ઞ કેવી રીતે થયો? તો આપણે જેમ કે વીર્યની આહુતિ આપીએ છીએ એમાં, તો એ પણ એક જાતનો યજ્ઞ થઈ ગયો ને. અને વીર્યની આહુતિ હોય છે એમાં, અને પછી આપણે સ્ત્રીમાં પ્રવેશીએ છીએ ને એમાંથી પછી આપણે સંતાન પ્રાપ્તિને બધું થાય છે. તો ડેફિનેટલી એ પણ યજ્ઞ છે. ને એ પ્રમાણે શાસ્ત્રમાં પણ આ બધી ગર્ભાધાન સંસ્કાર ને બધી વિધિ હતી. પણ હવે આજની તારીખમાં શું થઈ ગયું છે તમારે, ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે આપણે જાતીય જીવન માણીએ છીએ. એમાં આહુતિ પણ નથી આપતા. કહીએ ને તો આપણે કંઈક ને કંઈક એવા સાધનો ને બધું આપણે વાપરીએ છીએ તમારે, કે જેથી કરીને આપણે એને બહાર ફેંકી દઈએ છીએ તમારે.
તો આવી રીતે જાતીય જીવન જો હોય તમારે, તો એ આપણે કે આવું શાસ્ત્રમાં અને સિદ્ધાંતોની વિરુદ્ધ થઈ ગયું તમારે. અને આવું જાતીય જીવન જે માણીએ છે એ લોકો તમારે, તેના સંદર્ભમાં ઘણીવાર સંતાન પણ કેવું થાય છે તમારે. ઘણીવાર આપણે મા બાપને પણ સાંભળીએ છીએ કે ભાઈ કેવા પ્રકારનું સંતાન એને મળ્યું છે, ક્યાં જન્મનો મારી સાથે વેર વાળે છે, કે મેં શું કર્યું, મેં આટલું કર્યું ને વ્યાયામ કરે છે. મા બાપ જ ઘણીવાર એવી રીતે સંતાન માટે બોલતા હોય છે તમારે. તો ભાઈ જેવી રીતે પ્રાપ્ત કર્યું એવું જ બધું ફળ મળવાનું છે ને તમારે. તો આના સંદર્ભમાં જે અમરેશનાથ પ્રભુજી શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. જી. અત્યારે આપણા ઇસ્કોનમાં જે પ્રભુપાદ જ કહે છે ને કે તમે આજે બાળકો ઉત્પન્ન કરો છો એ ભક્તિ માર્ગ માટે ઉત્પન્ન કરો, એનો કોઈ એ ધર્મ વિરુદ્ધ નથી એમ કે એવું આપણને કહે છે. હરે કૃષ્ણ પ્રભુજી. બરાબર છે. એટલે એ જ કીધું ને કે ભાઈ એવા સંતાનોની આપણે ઉત્પત્તિ કરીએ અને એને એનું દોરવણી કરીએ, એવું માર્ગદર્શન આપીએ, એને પણ કૃષ્ણ ભાવનામૃતમાં આપણે આગળ વધારીએ, તો એ જે જાતીય જીવન જે છે અને એ જે સંતાન પ્રાપ્તિ છે, કઈ ને કે આપણું પણ કલ્યાણ થશે અને એનું પણ કલ્યાણ થશે. અને આપણે કલયુગમાં જોઈએ છે કે આ બધી પ્રોસેસ અથવા આ બધી પ્રવૃત્તિથી અત્યારે સંતાન પ્રાપ્તિ નથી થતી તમારે. એટલા જ માટે તો આપણે કહીએ ને કે હવે સંતાન પ્રાપ્તિ કરવી પણ છે ને બહુ ડિફિકલ્ટ થઈ ગઈ છે. આજે કન્સીવ થવું ને એ બધો કેટલો મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે તમારે. બધું ઈઝી નથી થતું તમારે. તો જેમ જેમ હજી કલયુગ આવશે, હજી આ તો ઓર બધાને ભોગવવું પડશે. હજી ઓર આપણને કહે ને કે કઠણાઈમાંથી ઉપલબ્ધ થશે તમારે. ઓકે. હવે પછી આપણે જોઈએ તો 12 થી લઈને 13 અને 14મા શ્લોકમાં ભગવાન, તો આજે 4 થી લઈને 12મા શ્લોકમાં આપણે સમજી ગયા ને કે કેવી રીતે ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય ભગવાને બધું બંને ચીજ પેરેલલ બતાવ્યું, કે કેવી રીતે હું રહેલો છું, કેવી રીતે મારી હાજરી રહેલી છે બધી ચીજમાં છે. જેમાં આપણે ધાગો દેખાતો નથી, પણ બધી ચીજમાં ધાગાની રીતે મોજૂદગીના હિસાબે જે મોતીની માળા ટકેલી છે, એવી જ રીતે આ બધી ચીજોમાં ભગવાનની હાજરી અને બધામાં ભગવાનની મોજૂદગી છે. હવે 12, 13 અને 14મા શ્લોકમાં ભગવાન આપણને થોડું ઘણું ત્રિગુણી માયા વિશેનું જ્ઞાન આપશે. જે ભગવાને આપણને બતાવ્યું ને, ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. તો અહીંયા જ આપણે સમજાતા કે ભૌતિક પ્રકૃતિનો મિનિંગ આપણે બે રીતે લેવાનો છે. પહેલું જે સંઘર્ષ કરે છે કોની સાથે, તો કે ત્રિગુણી માયાની સાથે. અને જે ભોગવે છે એને શેના સંદર્ભમાં, તો કે ભાઈ ભૌતિક દુનિયાની બધી ચીજ વસ્તુની જગ્યા અને એના સંદર્ભમાં આપણે. તો 12મા શ્લોકમાં કહે છે કે તું જાણી લે કે સર્વ ભાવ પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય. હવે અહીંયા ભગવાન ત્રણેય ગુણોના નામ શું કામ લે છે? કારણ કે ભગવાને તમે જો આગળ આપણને 1-2 શ્લોકમાં શું બતાવ્યું કે જે ભાઈ કામ અને વાસના રહિતનું બળ છે. દેટ મીન્સ ભગવાનનો નિર્દેશ શેના તરફ જાય છે, તો કે ભાઈ સતોગુણી બળ તરફ. પછી ભગવાને શું કીધું? શાસ્ત્રના વિરુદ્ધ નથી એવું જાતીય જીવન હું છું. તો દેટ મીન્સ કે એના તરફ પણ ભગવાનનો નિર્દેશ એના તરફ જાય છે કે ભાઈ સતોગુણી જાતીય જીવન તમારે. એટલે ભગવાન હવે અહીંયા આપણને ઓર ડિટેલમાં થોડું ઘણું બતાવવા માંગે છે. હાલાકી એકદમ ડિટેલમાં ભગવાન આપણને 14મા અધ્યાયમાં બતાવે છે ત્રિગુણી માયા વિશે. એટલે કે આવા જ બધા જે સર્વભાવ, એટલે કે શાસ્ત્રના વિરુદ્ધ, શાસ્ત્રની સાથે સાથે ચાલવું, પછી આપણે સતોગુણી બળ કે રજોગુણી બળ કે તમોગુણી બળ, આ બધું ભગવાન ક્લિયર કરવા માટે કહે છે સર્વભાવ. પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય. અહીંયા ભગવાન આપણે ત્રણેય ગુણોના નામ બતાવે છે. તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એટલે આ ત્રિગુણી માયા જે છે એ પણ એક ભગવાનની આંતરિક શક્તિ છે. અહીંયા ભગવાન આપણને કહેતા નથી કે આ કઈ પ્રકારની શક્તિ છે, પણ આપણે એ જેમ ભગવાને આપણે ભગવાનની શક્તિઓને આપણે 3 ભાગમાં વર્ગીકરણ કરીએ છીએ: આંતરિક શક્તિ, બાહ્ય શક્તિ અને મધ્યસ્થ શક્તિ, અથવા તો આપણે પરા, અપરા અને તટસ્થ શક્તિ, એવી રીતે આપણે લઈએ છીએ. સોરી, પરા, અપરા એટલે કે પરા થઈ ગઈ તટસ્થ શક્તિ, તમારે અપરા એટલે કે નિકુષ્ટ શક્તિ, અને એક આપણે થઈ ગઈ દિવ્ય શક્તિ. તો આ જે ભગવાનની જે છે ત્રિગુણી માયા જે છે, આપણે ભગવાનની આંતરિક શક્તિનો એક આપણે ભાગ લઈ શકીએ. અને આ રીતે એક રીતે હું સર્વકાય છું. ડેફિનેટલી ભગવાન સર્વકાય છે. ભગવાને બતાવી દીધું કે ભાઈ કેવી રીતે બધામાં ભગવાનની હાજરી રહેલી છે, પરંતુ સ્વતંત્ર છું. એટલે કે ભગવાન આ બધી ચીજેથી ઇન્ડિપેન્ડન્ટલી ઓપરેટ કરે છે તમારે. એટલે કે ભગવાન આ બધી ચીજોમાં કોઈ સ્વાર્થ નથી રહેલો. આજે જેમ કે સૂર્યનો પ્રકાશ આપણને મળે છે તમારે, જે નાસ્તિક હોય એને સૂર્યનો પ્રકાશ મળે છે, અને જે ભગવાનનો ભક્ત હોય એને સૂર્યનો પ્રકાશ મળે છે. ભગવાન તો ઇન્ડિપેન્ડન્ટલી સૂર્યની શક્તિ દ્વારા બધા ઉપર આપે છે ને. આજે ભગવાન પોતાની શક્તિ દ્વારા વરસાદ આપે છે તમારે, તો એ વરસાદ જે છે આસ્તિકના છત ઉપર વરસાદ પડવાનો છે, અને જે નાસ્તિક હશે એના છત ઉપર વરસાદ પડવાનો છે. ભગવાન સ્વતંત્ર છે અને નિસ્વાર્થ ભાવે બધું કરે છે.
અને હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી. ભૌતિક પ્રકૃતિની જે સત્વગુણ, રજોગુણ, તમોગુણ કીધું, એના ગુણોને ભગવાન આધીન નથી, પણ ભગવાન તો ગુણાતીત છે અથવા તો ગુણાધીશ છે, બલકે તેઓ મારે આધીન છે. એટલે કે આ ત્રિગુણી માયા જે છે એ ભગવાનના હુકમ માને છે, ભગવાન સિવાય બીજા કોઈનો હુકમ માનતી નથી. અને ત્રિગુણી માયા જે છે એ ભગવાનને આધીન રહેલી છે. જેમ જેમ ભગવાન કહેશે, જેમ ભગવાન ઓર્ડર આપશે, એ પ્રમાણે ત્રિગુણી માયા વર્તન કરશે. અને કોની સાથે વર્તન કરશે? તો કે એનાથી જે બધા બદ્ધ જીવો જે છે ને, એટલે જ ભગવાને કીધું ને કે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કરે છે. તો આપણે બધા અત્યારે બદ્ધ જીવો થઈ ગયા આ ત્રિગુણી માયાથી, અને આપણે આ ત્રિગુણી માયાની સામે આપણે સંઘર્ષ કરીએ છીએ, તો તેની સામે આપણે લડીએ છીએ તમારે. અને આ જે ઉપર જે ભગવાન જેના નિયંતા છે અથવા તો ગુણાધીશ છે, આપણે તમારે આ રીતે ત્રિગુણી માયા એના હુકમ પ્રમાણે આ બધા બદ્ધ જીવોને નચાવ્યા કરે છે તમારે. પછી હવે 13મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે 3 ગુણો સત્વ, રસ તથા તમ દ્વારા મોહ પામેલું. એટલે ધેટ મીન્સ આ બધું થાય છે શેના કારણે? એનું કારણ અહીંયા ભગવાન આપણને બતાવે છે કે આપણે બધા 3 ગુણોથી છે ને મોહિત થઈ ગયા છે. અને આ મોહિત થઈને પછી આપણે શું કરીએ છીએ તમારે? તો ભગવાન કહે છે કે આ સમગ્ર જગત, એટલે કે આખું જગત જે છે તમારે, જે કાંઈ પણ જેટલા બી જીવો છે, બધા જીવો જે છે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ છે, એની સાથે સંઘર્ષ કરે છે અને સાથે સાથે એનાથી મોહિત બી થાય છે તમારે. અને એના પરિણામ અથવા તો એના પ્રતાપ રૂપે શું થાય છે? તો કે ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. એટલે કે ભગવાનને આપણે ભૂલી જઈએ છીએ તમારે. જેટલા જેટલા આપણે મોહમાં ઊંડા ઉતરતા જાશું, જેટલા જેટલા આપણે દોરડામાં ફસાતા જાશું, જેટલા જેટલા આપણે કહે ને કે દલદલમાં આપણે ફસાશું તમારે, એટલા ને એટલા આપણે ભગવાનથી છેટા થશું, એટલા આપણે ભગવાનથી દૂર થશું, અને એટલા જ આપણે ભગવાનને ભૂલી જશું તમારે. એ ભગવાન અહીંયા આપણને કારણ બતાવે છે કે ભાઈ આપણે શું કામે ભગવાનને ભૂલી જઈએ છીએ? તો કે ભાઈ આપણી વચ્ચે આ ત્રિગુણી માયા આવેલી છે, અને એ માયાના કારણે આપણે ભગવાનનું વિસ્મરણ થઈ જાય છે. અને જેટલા આપણે માયામાં ઊંડા ઉતરશું એટલા આપણે ભગવાનથી દૂર જઈએ છીએ. કારણ કે ત્રિગુણી માયા શું છે? એ આપણે જેમ આપણે ઓલી માની લો પતંગ ચગાવતા હોઈએ ને, આપણે પતંગને જો ઓર ઊંચે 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 ચગાવીએ તમારે, તો આપણે થોડી ઢીલ છોડવી પડે ને તમારે. તો આપણે જેમ જેમ માયામાં ફસાતા જશું ને, એમ ત્રિગુણી માયા પણ છે ને એના દોરડાની ઢીલ છોડતી જશે તમારે, અને આપણને ઓર ઊંચે ને ઊંચે ચગાવશે, પણ આપણે ઊંચે નથી જતા, આપણે તો ઉલટાના ઓર પતિત થઈએ છીએ તમારે. અને આ બધાના કારણે આપણે ભગવાનને જાણી શકતા નથી. જેમ ભગવાને સ્ટાર્ટિંગમાં પહેલા શ્લોકમાં કીધું હતું ને કે કેવી રીતે મારામાં ભાવનારૂપ થઈને, કેવી રીતે સંશય વગર તું મને જાણી શકીશ? તો એ બધાનું કારણ શું છે? જ્યારે આપણે મોહમાંથી બહાર નીકળશું ત્યારે આપણા કોઈ ભગવાન પ્રત્યે સંદેહ નહીં રહીએ, કોઈ સંશય નહીં રહીએ, અને ભગવાનને એવા ભાવથી, અનુરક્તથી આપણે એમાં પ્રવૃત્ત થઈને ભગવાનને જાણી શકશું. પણ એ જાણવા પહેલા આપણે આ માયાથી આપણે બહાર નીકળવાનું રહેશે. તો એ જ હવે ભગવાન આપણને 14મા શ્લોકમાં એનો ઉપાય બતાવે છે કે જો ભગવાનને જાણવું હશે, મારી ભાવનામાં તારે અનુરક્ત થવું હશે, અને મારા પ્રત્યે તારે પોતાને પ્રવૃત્ત કરવો હશે, તો તારે હવે કરવાનું છે શું? તો એ ભગવાન હવે આપણને કહે છે 14મા શ્લોકમાં, ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, બહુ જ ડિફિકલ્ટ છે. આપણે કોઈ જીતી નથી શકવાના, ગમે તેટલા આપણને દેખાતી નથી. સૌથી પહેલા તો આજે માનીને આપણે ગમે તેવા શસ્ત્ર લઈ આવીએ, અને શસ્ત્રથી આપણે વિચારીએ કે ચાલ ત્રિગુણી માયાને હું કાપી નાખીશ, આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ, પણ આપણે કોની સામે શસ્ત્ર ચલાવશું? આપણને દેખાય જ છે ક્યાંય માયા તમારે. એટલે કે આ ત્રિગુણી માયાને જીતવી આપણા બસની વાત નથી. પણ એની સાથે ભગવાન ઉપાય બી તો બતાવે છે, સોલ્યુશન બી બતાવે છે. કોઈ ચીજ ભગવાને એવું નથી કીધું આપણને કે જે ડિફિકલ્ટ હોય. જેમ કે 6ઠા અધ્યાયમાં પણ ભગવાને અર્જુનને શું કીધું? તારી વાત સાચી છે, આ મન બહુ ચંચળ છે, દુરાગ્રહ છે, હઠાગ્રહ છે, પણ એને પણ વશમાં રાખી શકાય છે, કાબુમાં રાખી શકાય છે. કોઈ કહેશે ભગવાને આપણને ગઈકાલે 6ઠા અધ્યાયમાં ક્યાં ઉપાયો બતાવ્યા મનને વશમાં રાખવાના, કાબુમાં રાખવાના? હરે કૃષ્ણ. મનને વશમાં રાખવાના ભગવાને ક્યાં ઉપાય બતાવ્યા આપણને? યથાયોગ્ય અભ્યાસ ને વૈરાગ્ય દ્વારા. બરાબર, એકદમ સરસ. કે જ્યાં જ્યાં મન ભટકતું હોય ત્યાંથી એને પાછું વાળવાનો છે, અને આ જ ચીજનો આપણે યથાયોગ્ય અભ્યાસ કરવાનો છે, અને વૈરાગ્ય કેળવવાનો છે, ઇન્દ્રિય તૃપ્તિ ઉપર કાબુ મેળવવાનો છે, વિષય ઉપર કાબુ મેળવવાનો છે. તો જ આપણે
એ મનને કાબુમાં રાખી શકશું, અધરવાઇઝ મનને કાબુમાં નહીં રાખી શકીએ. તો એવી જ રીતે ભગવાન પણ અહીંયા કહે છે કે ભલે મનને આપણે ચંચળ ને દુરાગ્રહ છે પણ એનો ઉપાય ભાઈ બતાવ્યો ને, એવી જ રીતે અહીંયા પણ ભગવાન માને છે કે હા તારી વાત બધું બરાબર છે કે ભાઈ આ ત્રિગુણી માયા તો બહુ જ દુષ્કર છે, એને જીતવી કોઈના બસની વાત નથી. પણ કેવી રીતે જીતી શકાય છે તો કે છે પરંતુ જેવો મને શરણાગત થઈ જાય છે તેઓ મને સરળતાથી પાર કરી જાય છે. કેવો સરસ મજાનો ભગવાન અહીંયા ઉપાય બતાવે છે. આને સમજવા માટે આપણે આ જેમ કે અહીંયા પિક્ચર બી આપણે દાખવેલું છે, કદાચ આપ જાણતા બી હશો. ઘણી વાર જે કોઈ મોટા બંગલામાં ને બધામાં બીવેર ઓફ ડોગ નું બોર્ડ મારેલું હોય ને, હવે માની લો આપણે આપણી હાથેથી એ આપણે કૂચી કે કાંઈ પણ હોય તમારી આપણે ઊંચી કરીને અંદર પ્રવેશવા જઈએ, તમારે ઓલો કૂતરો આપણને કેવો ભોં ભોં કરે, તમારે એક ભોંથી આપણે કેવા ડરી જઈએ, તમારે આપણને અંદર પ્રવેશવા દે, તમારે નો પ્રવેશવા દે ને. પણ હવે આપણે શું કરીએ, કાંઈ કરવાની બદલે ચૂપચાપ ઉભા રહીએ અને અંદર જે માલિક છે જેને આપણે મળવા આવેલા છે એને આપણે ફોન કરીએ કે ભાઈ આ તારું બોર્ડ મારેલું છે, જરાક આ તું અને સંભાળ ને, જરાક એને મને અંદર આવવા દે ને. ત્યારે ઓલો માલિક આવે ને શું કે ઓલા ડોગીનું જે કાંઈ પણ નામ હોય ટોમી ફોમી તમારે, અને કેવો એ કૂતરો એને તરત કાબુમાં આવી જાય તમારે, અને એ જ કૂતરો પછી આવીને આપણા પગમાં બેસી જાય તમારે ત્યારે, અને આપણને સરસ રીતે અંદર જવા દે. તો આપણે પણ શું છે ભગવાનને જો યાદ કરશું તો ભગવાન કીધું ને એ ત્રિગુણી માયા ખાલી એક જ નો હુકમ માને છે, ભગવાન શ્રી કૃષ્ણ સિવાય કોઈનો હુકમ નથી માનતી. જેમ અહીંયા કૂતરો છે ને એના માલિકનો જ હુકમ માનશે, બીજા કોઈનો હુકમ નહીં માને. એવી જ રીતે આપણે પણ જો ભગવાનની શરણાગતિ લેશું તો ભગવાન તરત આ ત્રિગુણી માયાને હુકમ આપશે કે ભાઈ આને અંદર આવવા દે, મારો શરણાગત ભક્ત છે, તારે આને ડિસ્ટર્બ નથી કરવાનો. અને એવાની ત્રિગુણી માયા પણ છે ને આપણે આવીને પગે પડી જશે. આજે ઓલો જેમ કે આપણે માની લો અંદર વયા છે તો એ જ કૂતરો આપણે આવીને પગે પડેલો હોય તમારે, નીચે હોય તમારે, અને પેલા કેવો આપણી સામે થાય તમારે, કેવો ભો ભો કરે, આંખો તાણીને જોવે તમારે, આપણું એક ડગલું પણ ચાલવાની હિંમત ન થાય. અને હવે એ જ કૂતરો આપણે પગે આવીને પડેલો છે તમારે. આ રીતે ડેફિનેટલી જો ભગવાનની શરણાગતિ લેશું તો જ આપણે આ ત્રિગુણી માયાને આપણે પાર કરી શકશું. તો આ રીતે આપણે અહીંયા 14 શ્લોક સુધી સીમિત રાખીએ. કાલે આપણે બાકીના 16 શ્લોક કવર કરશું. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. સર્વેને કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. એના માતાજી શું કે છે? હરે કૃષ્ણ પ્રભુજી, માયા દેવી મનમાં ઘૂસી ગયા એ નથી જાણતા ને ઘરની વારે કૂતરા રાખે કેમ? માતાજી જરા શું કહેવા માંગો છો, જરા બોલો ને. આ ઇંગ્લિશ ગુજરાતીમાં મને સમજાય નહીં, બહુ કન્ફ્યુઝન થાય. હરે કૃષ્ણ. નૈના માતાજી શું